24 મિનિટે 2.5 મિનિટ જ ચાલે ચોખ્ખી સુષમણા, અને 48 મિનિટે 5 મિનિટ હાલે જુગલમાં. ડાબામાંથી જમણામાં જાય, જમણામાંથી ડાબામાં આવે, ત્યારે વચ્ચે જે સંધિ આવે એમાં ચાલે. પણ સામાન્ય શ્વાસની અંદર આખો શ્વાસ ક્યારેક જ બંધ થાય. અત્યારે આપણી જે પ્રક્રિયા છે, આપણે એટલા નીચે આવી ગયા છીએ એટલે શ્વાસ ઉપર આપણું નિયંત્રણ નથી રહ્યું. નકર આખો દિવસ ડાબામાંથી લેવાય અને જમણામાં નીકળે, જમણામાંથી લેવાય અને ડાબામાં નીકળે, એ બી વ્યવસ્થા હતી. એટલે સ્ત્રી અને પુરુષના બધા જ ભાગો હરખા સંતોષાય. એટલે અત્યારે શું થાય, ક્યારેક આપણો પ્રાણ વધી જાય સૂર્યનાડીમાં, ક્યારેક છે એ ચંદ્રનાડીમાં વધી જાય, એટલે એની અસર વધારે થાય. ક્યારેક ચંદ્રનાડીમાં થાય તો શરીર જડતા પ્રાપ્ત કરે, એટલે અંદરથી જે કચરો કાઢવાનો હોય એ ન કાઢે, અમુક કચરો પડ્યો રહે. સૂર્યનાડી વધારે હાલતી હોય તો કફને વિસર્જિત કરી નાખે, એટલે બંધારણ ન થાય. હાડકાને એવું બધું ઘસાવા મળે, અંદર જે કેમિકલ હોય આપણું ચિકાશવાળું, એ સૂર્યનાડી વધારે હાલે તો એને હૂકવી નાખે, એટલે દુખે. એટલે અત્યારે આ જે કલિયુગની અંદર છે એ પ્રાણ ઉપર કોઈનું નિયંત્રણ નથી ને વૈશ્વિક પ્રાણ પણ દૂષિત હોય. એક બાજુ ઠંડી છે, એક બાજુ ગરમી છે, અને જે સુષમણા છે એ સમ છે બે વચ્ચે. એટલે ઓટો સિસ્ટમની અંદર પ્રાણ છે એ પછી આ ટેવ પડી જાય તો આખો દિવસ રહે. સવારમાં જો આપણે 48 મિનિટ આ પ્રાણાયામ કરીએ, લક્ષ ભજન ઓટો સિસ્ટમમાં થઈ જાય. પછી જપય કરવાનો નહીં રહે, તપય કરવાનું નહીં રહે, તીર્થય કરવાના નહીં રહે, એ બધું ખાલી કરવાનું છે. એ બધું એને અભરણ કરીશ, એ બધું કચરો થઈ જાય. પછી કે તો કરવાનું શું હોય કે લક્ષ ભજનનો અર્થ એવો છે કે પોતે જે પ્રાણ લેતો હોય એ આ ડાબામાંથી લે ને જમણામાં કાઢે, જમણામાંથી લઈને ડાબામાં કાઢે. આ રીતે જ્યારે નિરંતર હાલે અને અહીંયા નજર જ અહીંયા હોય એની, એટલે ઊંઘ પણ ના આવે. ઊંઘ નકર શું થાય, આંખો બંધ હોય તો તરત જ ઊંઘ આવવા મળે, તરત સપનાવસ્થા લાગે. એટલે આ બાજુ અને વૃત્તિ સ્થિર થતી જાય. આ વૃત્તિ સ્થિર થાય એટલે લક્ષ પાકું થઈ જાય. વૃત્તિ છે એ સુરતા અને વૃત્તિ બે સ્થિર થઈ જાય, અને પછી આસાનીથી આખો દિવસ એમ જ હાલ્યા કરે. સવારમાં 48 મિનિટ સેટ કરી નાખ્યું ને કામ, એટલે આખો દિવસ પછી થઈ જશે. એમ ગાડીની અંદર ટાયર આમ તેમ હોય તો એને એલાઇનમેન્ટ કરી નાખીએ, એટલે 15-20 દિવસ પછી 6 મહિના સુધી પાછું એમનું એલાઇનમેન્ટ બગડે નહીં, હાલ્યા કરે. તો સવારમાં એલાઇનમેન્ટ કરવાનું છે પ્રાણનું, પછી રિધમમાં હાલ્યા કરશે. જેમ સૂર્યનો પ્રકાશ આખો દિવસ વૃક્ષ ઉપર પડે અને વાયુ એ શૂષે ઉપરથી, અને મૂળિયા છે એ જમીનની અંદરથી રસ અને કસ શૂષે, એ બંને ભેગું થાય એટલે એક રૂપ બંધાય. એ રૂપ છે એમાં અગ્નિ પણ છે. લાકડાને તમે હળગાવો તો અગ્નિ હોય, તો સૂર્યની ગતિ અગ્નિ તરીકે વૃક્ષમાં આવી છે, અને ભૂમિની જે ગતિ છે એ જડતા તરીકે એના થડમાં, પછી જે દેખાતો ભાગ છે દ્રશ્ય ભાગ, એની અંદર આવી છે. દ્રશ્ય અને અદ્રશ્ય બંને ભાગો ભેગા થયા છે. એવી રીતે અંશની વૃત્તિ પ્રણવ ઉપર કેવી રીતે આવી, સોહંગમાં 12 આંગળ સુધી, અને એની અંદરથી ઓહંગમાં કેમ ગઈ 52 આંગળ સુધી. 52 આંગળમાંથી જે 7 ચક્રોની અંદર જે ગતિ હતી એમાંથી નાભીમાં પહોંચ્યા પછી 72,000 નાડીઓમાં કેવી રીતે ગઈ. 72,000 નાડીઓની અંદરથી એક ચક્રને છોડી અને પછી 6 ચક્રની અંદરથી 52 જે પાંખડી છે એમાંથી 52 અક્ષરો કેવી રીતે એની કાઢ્યા, લોહી કેવી રીતે પહોંચાડ્યું, 10 ઇન્દ્રિયો પછી કેવી રીતે સક્રિય કરી, એની ઉપર ગુણગણને કેવી રીતે મૂક્યા, સત્વગુણ, રજોગુણ અને તમોગુણને કેવી રીતે મૂક્યા, એને કેમ એને ચેતન કર્યા. આ આખી જે ગતિ છે એ અંશની ગતિ. એટલે આપણે ધીરે ધીરે અભ્યાસ કરતાં કરતાં અંશની શું ગતિ છે એની આપણા શરીરમાં શું અસર છે એની ખબર પડે. પછી સ્ત્રીની અંદર એક વસ્તુ નક્કી, સ્ત્રી ભાવ એવો છે કે એમાં સમર્પણ કરવાની તાકાત પુરુષો કરતાં વધારે હોય, અને જો પુરુષોની અંદર સમર્પણ કરવાની તાકાત વધારી હોય તો સ્ત્રીની આગળથી તત્વ લેવા પડે, એની આગળથી શીખવું પડે. પુરુષમાં અહંકાર વધારે હોય, ઘડીકમાં થોડાક આગળ જાય ને ત્યાં અહંકાર આવી જ જાય, અને સમર્પણ છે એ સ્ત્રીની અંદર સ્વાભાવિક છે. એટલે પરમ ગુરુએ કીધું કે જેને મારી આગળ આવવું હોય, જે અંશ હોય, એને મારી પત્ની તરીકે આવવાનું છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો મોક્ષનો જે છેલ્લો ફેરો છે એમાં કોણ આગળ જાય છે? જે સમર્પણ કરી શકે. એ 6 દર્શન પછી સમર્પણ આવવું જોઈએ. એટલે 6 દર્શન પછી 4 વેદ પછી સમર્પણની જરૂર પડે. તો આ સમર્પણ અહીંયા લીધું પરમ ગુરુએ. આ છેલ્લો ફેરો છે કે એમાં સ્ત્રી આગળ કરી અને એનો વિચાર કર્યો. આ થોડી વાતો એટલા માટે કરું છું કે આ બંધ બેસતું આવ્યું, અને હું તમને કહું છું બંધ બેસતું નથી. પાછું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ
એમાં ધર્મ, અર્થ અને કામ એના 4 ફેરામાં પુરુષ આગળ છે કે, પણ મોક્ષ કરતી વખતે તો સમર્પણ જ જોઈશે. નકર ભળાશે નહીં અંદર. જેની અંદર જવું છે ત્યાં આપણે અલગ પડશું. અને અવસ્થાઓ જ્યારે ફરે ત્યારે અમુક ચિંતનો થાય, એ થઈ જાય. આપણે પણ ઘણી વખત મક્કમતાથી કોઈ વસ્તુનો વિચાર કરીને ત્યારે એ થઈ જાય. ક્યારેક તો આ નિયમો તોડી નાખે. ભૌતિક નિયમો જે હાલતા હોય એ તૂટી જાય. ઘણા સંતો આકાશમાં ઉડે છે તો કંઈક એ સ્થિતિમાં આવી ગઈ, ખેંચરી સિદ્ધ થઈ ગઈ, અદૃશ્ય થઈ જાય છે, મનની વાતો જાણી જાય છે. એવી થાય છે ઘણી સ્થિતિ. સાથે રહેવું અને સ્મરણ કરવું, સાથે રહીને જેને આ પ્રાપ્ત કરી ધનુર્વિદ્યા, એનું નામ હતું અર્જુન. અને ગુરુનું રાત દિવસ સ્મરણ કરી અને ગુરુએ કાઢી મૂક્યો અને એની મૂર્તિ બનાવીને એનું સ્મરણ કરીને જે ધનુર્વિદ્યા પ્રાપ્ત કરી એનું નામ છે એકલવ્ય. સગુણ અને નિર્ગુણના કોઈ પક્ષ ન રહ્યા. એવી પક્ષ વગરનો લક્ષ્ય થઈ ગયો. આ બધી ઘટનાઓ ક્યાં થતી હતી? આ બધા રહેતા હતા ત્યાં, એટલે ક્યાં? ભાલેજમાં. અને હવે ભાલેજમાંથી પાછા આવવાના છે ક્યાં? તો કે સારસામાં. આ ભાલમાંથી પણ સારસામાં જવાનું છે. આ બુદ્ધિમાં નહીં મેળ આવે બહુ. સાર ક્યાં રહ્યો છે ત્યાં પહોંચવાનું છે. હવે 4 વેદનું જે જ્ઞાન છે એ બધું જ્ઞાન, એને સગુણનું જ્ઞાન કીધું. વેદાંત અને 108 ઉપનિષદ છે એને નિર્ગુણનું બ્રહ્મનું જ્ઞાન કીધું. અને પંચમ સસમવેદના 15 ગ્રંથો પરમગુરુએ લખાવ્યા, 2 એક અચરતબા અને એક છે એ નરવેદ સાગર આગળ લખાયો. એ 18 ગ્રંથોનું જ્ઞાન છે એ ચેતન લક્ષ્ય છે. બરાબર? ક્યાંથી મળે એનું કહી દીધું, કઈ રીતે વર્તન કરે છે એ કીધું. વ્યષ્ટિમાં, સમષ્ટિમાં અને પરમેષ્ટિમાં. चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए. પ્રાણાયામ કરી લઈએ. ડાબા નાકમાંથી શ્વાસ લેવાનો, અંદર રાખવાનો, જમણાથી છોડવાનો, બહાર રાખવાનો, જમણાથી લેવાનો, અંદર રાખવાનો, ડાબાથી છોડવાનો અને બહાર રાખવાનો. એવી રીતે 3 પ્રાણાયામ પૂરા કરીએ. આ એક પ્રાણાયામ કહેવાય આખો. એવી રીતે 3 પ્રાણાયામ અનુલોમ વિલોમ પૂરા કરીએ. અને અંદર નાકે આંગળી અડાડ્યા વગર પણ થાય. થોડો સમય નહીં થાય, બંધ કર્યા વગર તે વૃત્તિથી ધીરે ધીરે ટેવ પડી જશે તો નાકને આંગળી અડાડ્યા વગર જે નાકમાંથી લેવો હશે એમાંથી લેવાશે, જેમાંથી છોડવો હશે એ છોડાશે. થોડો સમય તકલીફ પડશે, પણ એ જો રીત આવડી જાય તો આ હાથ અડાડવો ન પડે. અને એને કારણે 24 કલાક પ્રાણાયામ, એ પછી એ પ્રાણાયામ કરો તો 24 કલાક પ્રાણાયામ એ ખરખા જ થાય. સુષ્મણા હોય તો મૃત્યુ થાય લાંબો સમય હાલે તો. સુષ્મણા હોય અને ચંદ્રનાડીમાંથી લઈ સૂર્યનાડીમાં કાઢતા હોય અને સૂર્યનાડીમાંથી લઈ અને ચંદ્રનાડીમાં કાઢતા હોય તો સુષ્મણા સાચી છે, તો વ્યવહાર બરાબર છે. 2 નાક એક હરખા હાલતા હોય, 2 શ્વાસ એક સાથે, એ સમાધિ અવસ્થા થાય એટલે શરીર છોડી દે લાંબો સમય હાલે તો. એટલા માટે 2 નાક ખુલ્લા હોય ત્યારે ખાસ આસાનીથી થાય. વૃત્તિ જે બાજુ કરી એ શ્વાસ પછી લેવાય એ નાકમાંથી, એટલે ઈડામાંથી લેવાય, પછી પિંગળામાંથી કઢાય, પિંગળામાંથી લેવાય અને ઈડામાંથી કઢાય. એટલે આ નાક અડાડ્યા વગર પણ થાય એમ. પછી વૃત્તિ ત્યારે એક હરખી થઈ જાય એટલે લક્ષ્ય પૂરો થઈ જાય, લક્ષ્યમાં સ્થિર થઈ જાય આપણે. એ રીતે પણ લેવાય શ્વાસ. અત્યારે તો હું તમને જે રીતે કહું છું એ રીતે લઈ એકાદો છેલ્લો એમને કોશિશ કરશું, ટ્રાય કરીએ એટલે અનુભવ થાય. પહેલાં આપણે ડાબામાંથી લઈશું.
મૂકી દઈશ. સુષ્મણા પૂરી 100%. તો એ 24 મિનિટે 2.5 મિનિટ જ ચાલે ચોખ્ખી સુષ્મણા, અને 48 મિનિટે 5 મિનિટ હાલે જુગલમાં. ડાબામાંથી જમણામાં જાય, જમણામાંથી ડાબામાં આવે, ત્યારે વચ્ચે જે સંધિ આવે એમાં ચાલે. પણ સામાન્ય શ્વાસની અંદર આખો શ્વાસ ક્યારેક જ બંધ થાય. અત્યારે આપણી જે પ્રક્રિયા છે, આપણે એટલા નીચે આવી ગયા છીએ એટલે શ્વાસ ઉપર આપણું નિયંત્રણ નથી રહ્યું. નકર આખો દિવસ ડાબામાંથી લેવાય અને જમણામાં નીકળે, જમણામાંથી લેવાય અને ડાબામાં નીકળે, એ બી વ્યવસ્થા હતી. એટલે સ્ત્રી અને પુરુષના બધા જ ભાગો હરખા સંતોષાય. એટલે અત્યારે શું થાય, ક્યારેક આપણો પ્રાણ વધી જાય સૂર્યનાડીમાં, ક્યારેક છે એ ચંદ્રનાડીમાં વધી જાય, એટલે એની અસર વધારે થાય. ક્યારેક ચંદ્રનાડીમાં થાય તો શરીર જડતા પ્રાપ્ત કરે, એટલે અંદરથી જે કચરો કાઢવાનો હોય એ ન કાઢે ને અમુક કચરો પડ્યો રહે. સૂર્યનાડી વધારે હાલતી હોય તો કફને વિસર્જિત કરી નાખે, એટલે બંધારણ ન થાય, હાડકાને એવું બધું ઘસાવા મળે. અંદર જે કેમિકલ હોય આપણું ચિકાશવાળું, એ સૂર્યનાડી વધારે હાલે તો એને હૂકવી નાખે, એટલે દુખે. એટલે અત્યારે આ જે કલિયુગની અંદર છે એ પ્રાણ ઉપર કોઈનું નિયંત્રણ નથી ને વૈશ્વિક પ્રાણ પણ દૂષિત હોય. જ્યારે બીજા યુગોની અંદર છે એ આખો દિવસ આ રીતે જ પ્રાણ ઓટો સિસ્ટમમાં હાલતો હોય. એટલે સુષ્મણા ચાલુ હોય, પણ સુષ્મણાની અંદર બે નાડીમાંથી શ્વાસ લેવાતો હોય, એટલે જમણું અને ડાબું બેયનું પોષણ થતું હોય. અને આમ આખો દિવસ સુષ્મણા હોય એટલે બે નાડીઓ પોસાય, ઓલી વચ્ચેની 10 જ નાડીઓ પોસાય. એમાં જે સુષ્મણા ચોખ્ખી સુષ્મણા હાલે એની અંદર વચ્ચેની 10 જ નાડીઓ સુષ્મણાની અંદર પોષણ થાય. જ્યારે સૂર્યનાડી હાલતી હોય તો જમણી બાજુની 36,000 અને ચંદ્રનાડી હાલતી હોય તો ડાબી બાજુની 36,000 એનું પોષણ થાય. એક બાજુ ઠંડી છે, એક બાજુ ગરમી છે, અને જે સુષ્મણા છે એ સમ છે બે વચ્ચે. એટલે ઓટો સિસ્ટમની અંદર પ્રાણ છે એ પછી આ ટેવ પડી જાય તો આખો દિવસ રહે. સવારમાં જો આપણે 48 મિનિટ આ પ્રાણાયામ કરીએ, લક્ષ ભજન ઓટો સિસ્ટમમાં જ થઈ જાય. પછી કારણ કે લક્ષ ભજનમાં જ બેઠા છે, અહીંથી પ્રાણ જ જોઈએ છીએ આપણે, કયા પ્રાણમાંથી જાય છે અને કઈ બાજુ નીકળે છે એને જોવા મળીએ છીએ. એટલે ધીરે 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 વૃત્તિ આપણી ટ્રાન્સફર થતી જાય અને વૃત્તિ મજબૂત થતી જાય. જેટલી વૃત્તિ મજબૂત થતી જાય એટલે એ જ પ્રાણ ચાલે પછી, અને જે બાજુથી જાય એ રીતે જ ચાલે. વૃત્તિથી પછી પ્રાણ ચાલતો હોય. પછી વૃત્તિને તમે એક બાજુ મૂકી દો તો વૃત્તિ ઓટો સિસ્ટમમાં કામ કર્યા કરે. પછી તમારું કામ તમારું કર્યા કરવાનું. જેમ ગાડી શીખ્યા હોય ત્યારે આપણે બહુ ધ્યાન દીધું હોય, અને પછી ગાડી આવડી જાય એટલે વૃત્તિ એકદમ સામાન્ય થઈ જાય. એની સામાન્ય વૃત્તિ છે એ પછી આપણે બીજું કામ કરતા હોય, ફોન કરતા હોય, સાઈડ આપતા હોય, ગીત સાંભળતા હોય કારમાં, તો પણ કાર એની મેળે જ હાલે. એમ પ્રાણને પહેલાં સ્થિર કરશે. આ નવો જ્યારે યુગ આવે ત્યારે આ વ્યવસ્થાઓ થશે. એટલે પ્રાણની અંદર જ બધી વસ્તુ છે. એટલે પરમગુરુએ કીધું હ ને ઠ ને હું પવિત્ર કરી શીખે, એવી રકમ ભરી દઈ શીખે. હ એટલે ઈડા અને પિંગળા, આ બંનેને શુદ્ધ કરી નાખવી, ચોખ્ખી કરી નાખવી, એ મોટા મોટી વસ્તુ છે. એને કીધું સાધન કુ અભરન કીએ યજન ભજન વિધિમાં, સાધન કુ અભરન કીએ ભરે સો કુન રકમ.
એ કે સાધન એટલે આ સાધનને એ કે એમાં જપ તપ તીરથ આ તે બધાને ખાલી કરી નાખી શીખે. જપય કરવાનો નહીં રહે, તપય કરવાનું નહીં રહે, તીરથય કરવાના નહીં રહે, એ બધું ખાલી કરવાનું છે. એ બધું એને અભરણ કરીશ, એ બધું કચરો થઈ જાય. પછી કે તો કરવાનું શું? તો કે હું પ્રાણને ચોખ્ખો કરી નાખી શીખે. પ્રાણને ચોખ્ખો કરવો એટલે હનેઠ પાવન પ્રણવ કરીત હઠ સોની જ રકમ અલોક. આ અલૌકિક રકમ છે, આ લોકની નથી કે એવું લખ્યું છે એની અંદર. એટલે હ ને ઠ એટલે ઈડા ને પિંગળા બે નાડીને હું ચોખ્ખી કરી નાખીશ, એનો પ્રણવ ચોખ્ખો કરી નાખીશ. એટલે એની મેળે આખો દિવસ જ એ રીતે હાલશે. અત્યારે આપણે શરૂ કરવી પડે, ડાબા પડખે હોવું પડે, જમણા પડખે હોવું પડે. સાધુ સંતોએ પછી ઘોડી રાખવી પડે. અહીંયા ઘોડી નાખે એટલે પછી એની એ નાડી શરૂ થાય. આ બાજુથી આ ઘોડી આ બાજુ રાખે એટલે એ નાડી શરૂ થાય. બગલમાંથી કરે એ. આપણે આમ હોઈ જઈએ તો ડાબા પડખે હોય તો જમણી નાડી શરૂ થાય, અને જમણા પડખે હોય તો ડાબી નાડી શરૂ થાય. થોડા સમયમાં શરૂ થઈ જાય. એમ નહીં, એ પદ્ધતિ છે એ સહજ નથી, એ કરવી પડે છે. તો એ કે જ્યારે 48 મિનિટ લક્ષ ભજન કોઈ કરે આવી રીતે બેસીને, લક્ષ ભજનનો અર્થ એવો છે કે પોતે જે પ્રાણ લેતો હોય એ આ ડાબામાંથી લે ને જમણામાં કાઢે, જમણામાંથી લઈને ડાબામાં કાઢે. આ રીતે જ્યારે નિરંતર હાલે અને અહીંયા નજર જ અહીંયા હોય એની, એટલે ઊંઘ પણ ના આવે. ઊંઘ નકર શું થાય, આંખો બંધ હોય તો તરત જ ઊંઘ આવવા મળે, તરત સપનાવસ્થા લાગે. એટલે આ બાજુ અને વૃત્તિ સ્થિર થતી જાય. આ વૃત્તિ સ્થિર થાય એટલે લક્ષ પાકું થઈ જાય. વૃત્તિ છે એ સુરતા અને વૃત્તિ બે સ્થિર થઈ જાય. અને પછી આસાનીથી આખો દિવસ એમ જ હાલ્યા કરે. શરૂઆતમાં રોટલી બનાવતા હોય બહેનો તો એ આડી અવળી થતી હોય, જાડી પતલી રહેતી હોય, શેકાવામાં તકલીફ પડતી હોય, ફૂલતી ન હોય. પણ એની 2-3 મહિના સુધી મહેનત કરી હોય ને રોજ કર્યા કરે, પછી એની કંઈ કરવું ન પડે. પેલું ગોળણું મૂકે અને વેરણું ચલાવે પાટલી ઉપર એટલે તરત ગોળ જ થવા મળે. એ ખરખી જ થાય. શેકાય ત્યારે તે ફૂલી જાય. પછી બીજું કામય કરતી હોય, વાતોય કોઈને હારે કરતી હોય, ટીવીમાં જોતી હોય બહેનો, તો પેલું એની મેળે થાય. કેમ કે એવી રીતે પ્રાણને સહજ કરી નાખવો એટલે લક્ષ ભજન છે. લક્ષ ભજનનો અર્થ એવો હતો કે પ્રાણને સહજ કરવો બે બાજુથી. અને 48 મિનિટ કરવાથી એ સ્થિરતા આવે. અને સાધુ સંતોને છે એ 144 મિનિટ કરવાનું. એટલે 3 જુગલ ઘડી. 1 જુગલ ઘડી એટલે 48 મિનિટ, 2 જુગલ ઘડી એટલે 96 મિનિટ, અને 3 જુગલ ઘડી એટલે 144 મિનિટ. એટલે 2 કલાક અને 24 મિનિટ. આ રીતે જ્યારે પ્રાણને સ્થિર કરે ત્યારે સાધુ સંતોનો પ્રાણ વિશેષ કામ કરતો હોય. એટલે એની ઓરામાં જેટલા લોકો આવે એનો પ્રાણ પણ ઓટો સિસ્ટમમાં સજીવ થઈ જાય. એટલે સહવાસ, સાથે રહેવું. એટલે ગુરુની સાથે રહેવાનો એ મતલબ હતો કે આખો દિવસ એ રહે, એનો પ્રાણ જે હાલતો હોય એની સાથે એનો પ્રાણ એક થઈ જાય. અને પ્રાણ એક થઈ જાય એટલે એનું વિચાર એક થવા મળે. વિચાર એક થઈ જાય એટલે ટ્રાન્સફર થવા મળે તરત. ગુરુ દીક્ષા એને કહેવાય. ગુરુએ એને એમને ટ્રાન્સફર કર્યું. બધું શીખવાડવાનું હોય, મગજમાં ન નાખવાનું હોય, પ્રાણથી અંદર નાખે. અને પ્રાણથી અંદર નાખે પછી એનું રૂપાંતર જાણમાં થઈ જાય. એટલે પછી પ્રાણ નજીક નથી અને દૂર શિષ્ય વયો ગયો ક્યાંય 1000 કિલોમીટર 2000 કિલોમીટર, તો પ્રાણની એકતા કરેલો હોય પછી જાણની એકતાથી રહી. ગુરુનો સંદેશો એમનો આવ્યા જ કરે, એ જાણની એકતા કહેવાય. પરમગુરુએ કીધું હું હજી ગયો નથી આમ જોયો તો અચરતબાના હિસાબે, કે જાણે તો અહીંયા હું છું જ. એટલે જાણી બક્ષિસ કર્યા કરે. પછી કોઈ પણ જગ્યાએ જાય એનો સહવાસ રહે. 2-5 વર્ષ 10 વર્ષ જેટલો સમય જરૂર હોય એટલો ગુરુકુળની અંદર શિષ્યો રહેતા, ગુરુની સેવા કરતા. સેવા કરે એટલે એ બધા કામો કરે. કામ કરે ને એની નજીક રહેવાથી એનો પ્રાણ મજબૂત થતો જાય. કારણ કે આપણે 48 મિનિટ કરીએ છીએ અને સાધુ સંતો 144 મિનિટ કરે છે, તો એનો પ્રાણ છે એ વિશેષ તાકાતવાળો થઈ જાય. અને એની વૃત્તિ વિશેષ તાકાતવાળી થઈ જાય. આ વૃત્તિ વિશેષ તાકાતવાળી થઈ જાય એટલે એની આજુબાજુમાં ટ્રાન્સફર જ સીધું કરે. પત્ર દેવા જાવો હવે નથી પડતો. વોટ્સઅપ કરી દો એટલે આખું ત્યાં આગળ વયો જાય. ઈમેલ કરી દો તો હવે વયો જાય. પહેલાં ટપાલી હતા, ટપાલ લખવાની, પોસ્ટ ઓફિસમાં નાખવાની, એ લઈ જાય, પછી એને જુદી કરે. જુદી કર્યા પછી જે જિલ્લાની હોય ત્યાં, તાલુકાની હોય ત્યાં, ગામે હોય ત્યાં પછી પહોંચાડે, વર્ગીકરણ કરે. અહીંયા તો જે ગ્રુપમાં તમારે મેસેજ નાખો એ ગ્રુપમાં જ જાય, જેટલા હોય એટલાને. જેને પર્સનલ નાખવો હોય તેને જાય સીધો. કેમ કે હવે આ જે જાણ હતી અહીંયા અત્યારે સ્વાભાવિક થઈ ગઈ છે. યુગ હારો જ છે અત્યારે.
યુગ ખરાબ નથી. કલયુગ છે એટલે કળિયુગ એટલે કળી જવાનો યુગ છે. આની અંદર બધી કળો છે ને, જે યુક્તિઓ પ્રયુક્તિઓ, એ બધી કલયુગની અંદર પ્રગટ થાય છે અને બધાને લાગે છે. એટલે કલયુગ એટલો બોલા એમ કે કલયુગ ખરાબ છે, એવો ખરાબ નથી, પણ ખરાબ વર્તન એટલી બધી કળો આવડી જાય એટલે પછી ખોટો ઉપયોગ કરવા માંડીએ ને આપણે. એટલે ખોટો ઉપયોગ જ્યારે કરવા માંડે, વિવેક વયો જાય, ત્યારે કલયુગ દૂષિત થઈ જાય. એટલે અત્યારનો યુગ છે એ શ્રેષ્ઠ યુગ છે. અત્યારે ગમે ને જવું હોય તો આસાન થઈ ગયું છે. પહેલાના સમયમાં ગાડાઓ હતા, ઘોડાઓ હતા, ઘોડાગાડીઓ હતી, બસ આખા દિવસમાં એકાદી આવતી હોય. બસોય નહોતી ને શરૂઆતમાં, તો હાલીને જતા બધા 200 વર્ષ પહેલાં. તો એ જે સ્થિતિઓ હતી એનાથી આજે પ્લેનમાં જાઓ તમે, ગમે ને તરત પહોંચી જાવ છો. પહેલાં સ્ટીમરમાં, વાહનમાં, એમાં જવું પડતું હતું બહાર જવું હોય તો. તો આ કલિયુગ એટલે કળ એટલે યુક્તિ, ચાવી, એને વાપરવાનો યુગ છે. પછી પેલા ચાવી હતી આપણે, હવે અદૃશ્ય ચાવી થઈ ગઈ. ચાવી અદૃશ્ય છે, આંખે જુઓ ત્યાં ખુલી જાય દરવાજો. ચાવીની હવે જરૂર નથી, કારણ કે બધી આ બધી કળો છે, બધી યુક્તિઓ છે, પ્રયુક્તિઓ છે. આ યુગની અંદર આટલું થોડુંક જ કરી નાખીએ ને તો ઘણું કામ થઈ જાય એવું છે. એટલે આપણે કલયુગ છે એ શ્રેષ્ઠ, ઓછા સમયમાં વધારે કામ થાય એની રીત છે કલયુગમાં. લાખ વર્ષ પહેલાં સતયુગમાં બેહવું પડતું એવું નથી, અહીંયા ઓછા સમયની અંદર પૂરું થાય એવું છે આ. એટલે આને આ રીતે ધ્યાનમાં રાખીશું કે લક્ષ ભજન કોને કહેવાય એનું આજે ચોખવટ એ રીતે કરું છું કે પ્રાણની ગતિ. અહીંયા નજર રાખવાનો અર્થ એ છે કે કઈ નાડીમાંથી પ્રાણ જઈ રહ્યો છે અને કઈ નાડીમાં છૂટી રહ્યો છે, કઈમાંથી લેવાય છે અને કેમાં પાછો અત્યારે નીકળે છે. એ બરાબર હાલે છે કે નહીં, એ 48 મિનિટ જોવાનું છે. એમાં ઊંઘાઈ ન જાય એટલા માટે અહીંયા વૃત્તિ પણ સ્થિર થઈ જાય છે. અને આ વૃત્તિ પછી આખો દિવસ એનું કામ કર્યા કરશે. આપણે ગમે એ કામ કરશું, સવારમાં 48 મિનિટ સેટ કરી નાખ્યું ને કામ, એટલે આખો દિવસ પછી થઈ જશે. એમ ગાડીની અંદર ટાયર આમ તેમ હોય તો એને એલાઇનમેન્ટ કરી નાખીએ, એટલે 15-20 દિવસ પછી 6 મહિના સુધી પાછું એમનું એલાઇનમેન્ટ બગડે નહીં, હાલ્યા કરે. તો સવારમાં એલાઇનમેન્ટ કરવાનું છે પ્રાણનું, પછી રિધમમાં હાલ્યા કરશે. એટલે આવી રીતે કરીને લક્ષ ભજન માટે કીધું. ઘણી વખત એલાઇનમેન્ટની અંદર તકલીફ પડે, ઘણા એને ગાડી જૂની થઈ ગઈ હોય આ તે, તો એને 2 વાર કરવું પડે. એ સાંજે ને સવારે 2 વાર કરે, એટલે પ્રભાત અને સંધ્યા એ 2 સમય આપ્યા એના માટે. બાકીને એક સમય કરે તો હાલે, હારી ગાડી છે એમાં કંઈ વાંધો નહીં. અને પછી એનાથી આગળ વહી ગયા પછી આમાં કંઈ જરૂર નથી લાગતી. 12 વર્ષ સુધી આ અભ્યાસ કરે પછી આ અભ્યાસ ન કરવો પડે. 24 કલાક ઓટો સિસ્ટમમાં જ હાલ્યા કરશે. ઘણા યોગીઓ હશે જ તે, એ પ્રાણ પોતે આંગળીની જરૂર નથી એને, એ નાકથી વૃત્તિથી જ પ્રાણને ફેરવે છે, એને ખબર પડી જાય છે. એના અવયવો પછી એ રીતે કામ કરે છે. હવે 3 પ્રાણાયામ આપણે કરશું ઓમકાર નાભીવાળા. લક્ષ ભજનને બરાબર સમજજો. આજે મેં એટલા માટે ચોખવટ કરી છે, 2-3 વાર આ સાંભળજો લક્ષ ભજન કેમ કરવાનું. પછી કે લક્ષ ભજન તો અમે કેટલાય સમયથી કરી, કાંઈ થતું નથી. કેમ થાય? પ્રાણને તો જાણ્યો નથી. ખાલી નાક ઉપર નજર રાખીને એનાથી નહીં થાય, ઊંઘ આવશે, બીજા વિચારોમાં ચડી જઈશું. ચાલો હવે એક સાથે આપણે બધા ઓમકાર પ્રાણાયામ કરી, નાભીનો 3 પ્રાણાયામ કરીશું. 2 નાકમાંથી શ્વાસ લેવાનો છે ધીરે ધીરે. ઘણાને ઉધરસ આવે, ઘણાને તમરા બોલી જાય, ઘણાને એમ થાય મરી જઈશું હમણાં, શ્વાસ વયો જશે, આવું બધું થશે.
એટલે અંદર આ બધી અસરો ક્યાં ક્યાં થાય છે એની ખબર પણ પડશે. ઘણાને ગળાની અંદર ખરેડી પડવા મળશે એટલે તરત ગળું છે એ ઘસાશે. આ બધા લક્ષણો છે આના. બરાબર થઈ છે કે નહીં એના. નાભી અને ગુહ્યાંગથી પાછું આમ કરવાનું છે, ખેંચવાનું છે. જ્યારે પ્રાણ છે એ બહાર કાઢી નાખ્યો હોય ત્યારે ફરીથી મૂલાધારથી, સ્વાધિષ્ઠાનથી, મણિપુરથી જે પ્રાણ નીચેની ગતિનો છે, જે જળ અને ભૂમિ તત્વનો થઈ ગયો છે, અન્નમય કોષ અને આનંદમય કોષ, એને આપણે ઉપર ચડાવીએ છીએ. અને મનોમય કોષ દ્વારા આપણે પ્રાણમય કોષ અને વિજ્ઞાનમય કોષ સુધી અહીંયા પહોંચીએ છીએ. અનાહતથી વિશુદ્ધિમાં, વિશુદ્ધિથી આજ્ઞા લઈ અને બ્રહ્મરંધમાં. આ રીતે આની ગતિ છે. આ થોડું કહેતો જાય છે એટલે તમને ધ્યાનમાં આવશે. થોડું થોડું અંદર ઊંડાણમાં પણ જતું જવાનું. ફરીથી થોડોક અભ્યાસ વધશે એટલે આ બધું એના કંઠ અને આજ્ઞાચક્ર સક્રિય થવા મળશે. વિશુદ્ધિના આજ્ઞાચક્ર. અને ત્યાર પછી બ્રહ્મરંધની અંદર, બ્રહ્મરંધમાં જઈશું એટલે સીધો પ્રકાશ અને નાદ સંભળાવવા મળશે. નાદમાં અને પ્રકાશમાં આપણે રોકાવાનું નથી. 7 ચક્રો જે અંદર છે એમાં 7 ચક્રોમાં 9 દ્વારમાં કે આ અંદર નીકળતા 52 અક્ષરમાં ક્યાંય રોકાવાનું નથી આપણે. અષ્ટસિદ્ધિ નવનિધિમાં ક્યાંય રોકાવાનું નથી. આ 3 ગુણ રહે છે, બ્રહ્મા વિષ્ણુ શંકર, સત્વ રજ અને તમો, એમાંય રોકાવાનું નથી. આખા શરીરમાં ઉર્જા છે વ્યાપક, એ શરીરની ઉર્જામાંય રોકાવાનું નથી. શરીરની ઉર્જા મહદ ઉર્જાની આરાધના કરતી હોય, આપણે અંશી. અને આકર્ષણ જે બ્રહ્મનું છે, નિરંજનનું, એમાંય રોકાવાનું નથી. અને બ્રહ્મનો જે પ્રાણ છે 52 આંગળ, જે નાકથી જાય ઓહંગ, અને સોહંગ 12 આંગળ, એ 64 આંગળના પ્રણવમાં પણ રોકાવાનું નથી આપણે. આપણું ધ્યેય નક્કી છે, અંશે થવાનું છે. અને અંશ છે એ ચેતન છે, આ બધાને જીવન આપનાર છે, પ્રાણને જીવન એ આપે છે. એવી રીતે આપણે જોવાનું, આ લક્ષ્યને ચિંતન કરવાનું. આ ચિંતન બરાબર થશે એટલે અંશની ગતિની ખબર પડવા મળશે. અંશની ગતિ શરીરમાં કઈ રીતે આવે છે. જેમ આપણે બધા ઘરેથી નીકળ્યા
તો અહીંયા સુધી કેવી રીતે પહોંચ્યા છે? બધા જુદી જુદી રીતે આવ્યા છું. કોઈ હાલીને, કોઈ સ્કૂટર લઈને, કોઈ કાર લઈને આવ્યા છે, કોઈ ડ્રાઈવર લઈને આવ્યા છે, કોઈ પોતે ચલાવીને આવ્યા છે, કોઈ કોઈની પાછળ બેસીને આવ્યા છે, અને અહીંયા સુધી પહોંચતા કોઈ લિફ્ટમાં આવ્યા છે, કોઈ દાદરા ચડીને આવ્યા છે, કોઈ સ્પીડમાં દાદરા ચડ્યા ને કોઈ નિરાતે દાદરા ચડ્યા છે. તો એ ગતિ કહેવાય. અહીંયા આવીને પછી જે સ્થાન ઉપર બેઠા છે એને સ્થિતિ કહેવાય. ત્યાંથી ઘરેથી નીકળી અહીંયા સુધી આવ્યા, એની જુદી જુદી રીતે ગતિ કરી, અને ગતિમાંથી તમે અહીંયા પોતાની જગ્યાએ બેઠા અત્યારે જે જગ્યા તમારી છે એને સ્થિતિ કહેવાય. ગતિમાંથી સ્થિતિમાં પહોંચવું, આ જે છે એને સમજવાનું. એટલે અહીંયા પણ છે એ અંશની ગતિ પ્રાણ વિશે કેવી રીતે આવી, કઈ રીતે એમાં મધ્યમ, તીવ્ર અને મંદ 3 પ્રકાર આવે એ ગતિ. એમાં અંશની ગતિ છે એ પ્રાણ ઉપર કેવી રીતે ઉતરી? તો બ્રહ્મરંધમાં પહેલાં અંશની વૃત્તિ બ્રહ્મની અંદર ઉતરી. એટલે પહેલાં બ્રહ્મરંધના જે સહસ્ત્રદળ કમળ છે એની અંદર આવી. એ અંદર આવી પછી શું થયું? તો કે ત્યાંથી છે એ નીચે પછી દાંડીમાં આવી, આ કમળમાંથી એની દાંડીમાં આવી અને એ આજ્ઞાચક્ર સુધી આવી. જેમ સૂર્યનો પ્રકાશ આખો દિવસ વૃક્ષ ઉપર પડે અને વાયુ એ શૂષે ઉપરથી, અને મૂળિયા છે એ જમીનની અંદરથી રસ અને કસ શૂષે, એ બંને ભેગું થાય એટલે એક રૂપ બંધાય. એ રૂપ છે એમાં અગ્નિ પણ છે. લાકડાને તમે હળગાવો તો અગ્નિ હોય. તો સૂર્યની ગતિ અગ્નિ તરીકે વૃક્ષમાં આવી છે, અને ભૂમિની જે ગતિ છે એ જડતા તરીકે એના સ્થળમાં પછી જે દેખાતો ભાગ છે દ્રશ્ય ભાગ એની અંદર આવી છે. દ્રશ્ય ને અદ્રશ્ય બંને ભાગો ભેગા થયા છે. એવી રીતે અંશની વૃત્તિ પ્રણવ ઉપર કેવી રીતે આવી? સોહંગમાં 12 આંગળ સુધી, અને એની અંદરથી ઓહંગમાં કેમ ગઈ 52 આંગળ સુધી? 52 આંગળમાંથી જે 7 ચક્રોની અંદર જે ગતિ હતી એમાંથી નાભીમાં પહોંચ્યા પછી 72,000 નાડીઓમાં કેવી રીતે ગઈ? 72,000 નાડીઓની અંદરથી એક ચક્રને છોડી અને પછી 6 ચક્રની અંદરથી 52 જે પાંખડી છે એમાંથી 52 અક્ષરો કેવી રીતે એની કાઢ્યા? લોહી કેવી રીતે પહોંચાડ્યું? 10 ઇન્દ્રિયો પછી કેવી રીતે સક્રિય કરી? એની ઉપર ગુણગણને કેવી રીતે મૂક્યા? સત્વગુણ, રજોગુણ અને તમોગુણને કેવી રીતે મૂક્યા? એને કેમ એને ચેતન કર્યા? આ આખી જે ગતિ છે એ અંશની ગતિ. એટલે આપણે ધીરે ધીરે અભ્યાસ કરતાં કરતાં અંશની શું ગતિ છે એની આપણા શરીરમાં શું અસર છે એની ખબર પડે. હવે આપણા શરીરના અંશની ગતિની ખબર પડે તો અંશીની શું ગતિ છે એ વિરાટમાં ખબર પડે. આખી એ મહત્ચેતન છે, આપણે અલ્પચેતન છે. આપણી ગતિને આપણને ખબર પડી ગઈ તો મહદની ખબર પડી ગઈ. સૂર્યચંદ્રને કેવી રીતે સજીવન કર્યા છે, એની આ ગ્રહમંડળ કેવી રીતે બનાવ્યું છે, આકાશગંગાઓ કેવી રીતે ઉત્પન્ન કરી છે, બ્રહ્માંડો કેવી રીતે ઉત્પન્ન કર્યા છે. આ જે અંશની ગતિ છે એ પાછી આપણા છોકરામાં જાય છે. શુક્રાણુ દ્વારા ગતિ બધી જ આગળ વધતી જાય છે. તે નિરંતર ગતિ આ આવેલી છે. એ ગતિને પછી સ્થિતિમાં લાવવાની. આપણે અવસ્થાઓ ગતિમાં હંમેશા અવસ્થા હોય: જાગ્રત, સપન, સુષુપ્તિ, તુરિયા, ઉન્મુનિ, અવ્યક્ત, મહાનુભાવ અવસ્થા. આવી બધી અવસ્થાઓ, સહજ શૂન્ય અવસ્થા, એ સહેજ શૂન્ય અવસ્થા, 7 અવસ્થાઓ ગતિમાં હોય. ગતિ 7 પ્રકારની હોય. એમાં તમે રોડ ઉપર હાલી શકો, પાણીની અંદર કંઈ ચલાવી શકો, આકાશમાં ઉડી શકો. એવી 3 પ્રકારની ગતિ દેખાય. એવી રીતે આપણા જે અવસ્થાઓની અંદર ગતિ છે: જાગ્રત, સપન, સુષુપ્તિ, તુરિયા, ઉન્મુનિ, અવ્યક્ત, મહાનુભાવ અવસ્થા અને સહેજ શૂન્ય અવસ્થા. આ 7 અવસ્થા પછી સ્થિતિ આવે. એટલે આને સમજવાની. અને એના 7 કોષ આવે. એની પછી 7 ભૂમિકા આવે. આ બધું તમે જુઓ તો આપને ખબર પડે કે ભાઈ આ આખું એટલું સરસ રીતે. અને આ બધાને કોણ સજીવન કરે છે? કે અંશ. કઈ રીતે સજીવન કરે છે? કે વૃત્તિથી. ભાઈ તમે આ તાળું કેવી રીતે ખોલ્યું? કે ચાવીથી. તો કે નહીં, મેં રિમોટ કંટ્રોલથી ખોલ્યું. એક ચાવીથી ખોલવા વાળું હતું, એમાં ચાવી દેખાતી હતી, અને એક રિમોટ કંટ્રોલથી ખોલવા વાળું હતું, એમાં ખાલી સ્વિચ આમ કરે એટલે તરત ત્યાં ખુલી જતું હતું. ચાવી લગાડવી નહોતી પડતી. એવી રીતે સિસ્ટમો જુદી જુદી હોય, એને જાણી લેવાની. આ થોડી થોડી વાતો એટલા માટે કરું છું, પહેલો તો હાલવાનો છે ક્લાસ, આ અનુભવમાં આવે એટલા માટે. એટલે આને જોતા જજો. આ જે સ્તુતિના અર્થ સમજતા જજો. બધા સ્તુતિ કરો ને નીચે વાંચતા જજો અર્થ હું કહેવા માંગે. પછી પાછા જે ચોપાઈ છે, અર્થ કીધો છે ગુજરાતીમાં, એની કરતા ચોપાઈમાંથી નવો અર્થ હોતી તમે કાઢી શકશો. એટલે ચોપાઈને પણ બરાબર જોજો. બોલાવો છે.
भेदु संशय रहित जित विधि न खेदु और लक्ष्मी एक हरिदासी तन मन सहित गुरु चरण निवासी यही शिसखट भट महाभेदु
से रहित जीत विधि न खेदू और लक्ष्मी एक हरिदासी तन मन सहित गुरु चरण निवासी। શ્રીમદ કરુણાસાગર ભગવાન કહે છે કે ઉપર દર્શાવેલા નામવાળા 6 શિષ્યો મહદ બ્રહ્મની સાથે સ્પર્શી રહેતા હતા તથા તમામ પ્રકારના સંશયોથી રહિત તથા કોઈ પણ પ્રકારના ખેદ વગરના થઈ રસબસ થઈ રહેતા હતા. તેમજ એક લક્ષ્મીબાઈ નામની હરિભક્ત દાસત્વ ભાવથી તનમન સહિત ગુરુ ચરણને શરણે રહેતી હતી. હવે અહીંયા છે એ 6 શિષ્યોની વાત કરી દીધી. 6 શિષ્યો આવા હતા અને ભાલેજ ગામની અંદર પ્રેમદાસની સાથે રહેતા હતા. એમાં એક આ શિષ્યા પણ હતી લક્ષ્મી કે. હવે પુરુષ અને સ્ત્રીની અંદર બહુ ફરક પડે. પુરુષો કરતાં જે સ્ત્રીની અંદર વિશેષ તાકાત હોય ને એ જ પાછી આ ભક્તિના માર્ગે ચાલી શકે. બધા પુરુષોની વચ્ચે એકલાને રહેવાનું, પછી પરિવારનો એમાં તકલીફ પડે. એમાં એના માતા પિતા હોય, ભાઈ બહેન હોય, પતિ હોય, છોકરાઓ હોય, એ પણ એને તકલીફ કરે ક્યારેક. તો જેની પુરુષો આ 6 કરતાં પણ જેની ભક્તિ વિશેષ હોય તો એ લક્ષ્મીબાઈને આ રહી શકી હોય. અને એ એક દિવસની ભક્તિ ન હોય, ઘણા જન્મથી આવતી હોય ભક્તિ કરતાં કરતાં, ત્યારે એને આ અભ્યાસ થયો હોય, ત્યારે એને દ્રઢતા આવી હોય, ત્યારે એને આત્મવિશ્વાસ આવ્યો હોય, ત્યારે મક્કમતા આવી હોય. ગમે એ સ્થિતિ થાય તોય મારે કરવું છે. આવી જે મક્કમતાવાળી એ 6 માંથી એક લક્ષ્મીબાઈ કે એ પણ ત્યાં ભાલેજમાં ગુરુના ચરણની અંદર તનમન સહિત સમર્પણ કરીને રહેતી હતી. પછી સ્ત્રીની અંદર એક વસ્તુ નક્કી, સ્ત્રી ભાવ એવો છે કે એમાં સમર્પણ કરવાની તાકાત પુરુષો કરતાં વધારે હોય. અને જો પુરુષોની અંદર સમર્પણ કરવાની તાકાત વધારી હોય તો સ્ત્રીની આગળથી તત્વ લેવા પડે, એની આગળથી શીખવું પડે. પુરુષમાં અહંકાર વધારે હોય, ઘડીકમાં થોડાક આગળ જાય ને ત્યાં અહંકાર આવી જ જાય. અને સમર્પણ છે એ સ્ત્રીની અંદર સ્વાભાવિક છે. એટલે પરમ ગુરુએ કીધું કે જેને મારી આગળ આવવું હોય, જે અંશ હોય, એને મારી પત્ની તરીકે આવવાનું છે, પુરુષ તરીકે કોઈને જવાનું નથી ભાઈ. એટલે કે એની પાછું એને દેખાડ્યું કે હું પણ કૈવલની પત્ની છું કે પાણગત. એટલે પુરુષોની અંદર એ જો ભાવ પુરુષનો રહી જાય તો અહંકાર એનો જાડો પડે, એ ત્યાં સુધી એને પહોંચવા ન દે. એટલે રસ્તો કરવો હોય તો એક એવી સ્ત્રી છે જે અણી રૂપે થવાની છે. લક્ષ્મીબાઈ અણી થશે ત્યારે આ બધાને લઈ જશે. અચરજબાનો એટલો જ વખાણ કર્યા એની. અણીમાં કોણ રહેશે? ઉપરનું જે ભાલ તિલક કર્યું તો અણીની અંદર કોણ રહેશે કે? આ પાછળના ભાગમાં તો મોટો અહંકાર છે કે આ જે વચ્ચેનું આ તિલક કર્યું એની અંદર પાછળના ભાગમાં તો અહંકાર છે. પણ અણી જો આગળ વધતી જાય, જેમ હોયની અણી આગળ વધતી જાય એ રીતે, તો પાછળ દોરાને પણ લેતી આવે અને નાકું પણ અંદર જાય. તેવી રીતે આ તો નાકું છે પણ અણી તો અહીંયા લક્ષ્મીબાઈને કીધું, કારણ કે એને સમર્પણ કરતાં વાર લાગતી નથી કે. અને પુરુષ એની પાછળ જાય એટલે છેલ્લો ફેરો એ કહે છે એ આપણે સ્ત્રીને આગળ રાખી, સંસારના ફેરામાં પુરુષને આગળ રાખવાનો કે. ચોથો ફેરો છે એમાં સ્ત્રીને આગળ રાખવાની. કેમ? એ મોક્ષનો છે કે એમાં પુરુષ પાછળ રહે અને સ્ત્રી આગળ જશે. એટલે એ પણ કીધું કે આ તમે ચોથો ફેરો ફરો છો એમાં 3 તો આ બધા કર્મના છે કે. એટલે આપણે કહ્યું ને કર્મ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો મોક્ષનો જે છેલ્લો ફેરો છે એમાં કોણ આગળ જાય છે? જે સમર્પણ કરી શકે એ. સમર્પણ આખરે તો સમર્પણ જ હાલે છે કે. તો પુરુષ સમર્પણ નથી કરે, તું મારી વાહે આવી કે હું સમર્પણ કરું ને એમાં તું નમી જજે, એટલે એમાં નમી જાય એટલે પુરુષ પણ વયો જાય કે. પુરુષ ભાવ દૂર કરી નાખજે કે. તો આજે અહીંયા વાત કરી છે તો લક્ષ્મીને અહીંયા હું કામ મૂકી દીધી, લક્ષ્મીના અહીંયા હું કામ વખાણ કર્યા? બાકીનો બધો જાડો ભાગ હોય પણ અણી તો એકદમ અણિયાળી જ હોય. બુઠ્ઠી ચપ્પુથી બટેટા આપણે સુધારવા જાય કેવી તકલીફ પડે, લીંબુ સુધારવા જાય કેવી તકલીફ પડે, ત્યારે ખબર પડે. અને એમાં જો લીંબુ સુધારતા હોય અને એ બુઠ્ઠી હોય તો રસ છે ને પહેલાં જ તે હેઠે પડી જાય, રસના ટીપાઓ બીજા ઢોળાઈ જાય. એટલે જો એકદમ બરાબર પતલી ધારવાળી જો ચપ્પુ હોય અને તમે એને સુધારો ને લીંબુને, તો તમને ખબર પડે કે એમાં ટીપા પેલું જે રસ છે એ જાય નહીં અને એકદમ બ્લેડ ધીરેકથી કપાય, સુધારાઈ જાય.
તો એવી રીતે અહીંયા કીધું છે, આ લક્ષ્મીને અહીંયા મૂકી છે કે આ લક્ષ્મી આવી ક્યાંથી? પછી પરમગુરુ કહે છે કે જો ને કે આવી એક લક્ષ્મી, એક હરિદાસી, આમાં એને તનમન સહિત ગુરુ ચરણમાં નિવાસ કરી. ઓલા 6 શિષ્યોનું તો કહી દીધું એને, 6 શાસ્ત્રો કામ નહીં લાગે કે આ હાથમું આગળ હાલશે ત્યારે જ થઈ કે દર્શનો કંઈ કામના નથી કે દર્શનમાં જ્યારે દર્શન કરનારને અહંકાર આવે ત્યારે એ અહંકારના કારણે સંસારમાં એ ફરતો રહે, પણ જ્યારે એનો અહંકાર છોડવો હોય ત્યારે આ 7મી એટલે સમર્પણ નામની 6 દર્શન પછી સમર્પણ આવવું જોઈએ. એટલે 6 દર્શન પછી 4 વેદ પછી સમર્પણની જરૂર પડે. તો આ સમર્પણ અહીંયા લીધું પરમગુરુએ. આ છેલ્લો ફેરો છે કે એમાં સ્ત્રી આગળ કરી અને એનો વિચાર કર્યો. આ થોડી વાતો એટલા માટે કરું છું કે આ બંધ બેસતું આવ્યું અને હું તમને કહું છું બંધ બેસતું નથી. પાછું ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એમાં ધર્મ, અર્થ અને કામ એના 4 ફેરામાં પુરુષ આગળ છે કે, પણ મોક્ષ કરતી વખતે તો સમર્પણ જ જોઈશે. નકર ભળાશે નહીં અંદર. જેની અંદર જવું છે ત્યાં આપણે અલગ પડશું. એટલે પેલા કડું હોય ને મગ, એની જેવું થાય. મગ તમે મૂક્યા અને એમાં કડું મગ હોય મોઢામાં, પછી આપણે તો ખાતા હોય ને જ્યારે મગનું શાક, એમાં કડું મગ આવે ને એવો દાંત આપણે કડે, ઓલા બરાબર ફર્સ્ટ ક્લાસ મજાના ચવાઈ જતા હોય, ચણાય તે ફર્સ્ટ ક્લાસ ચવાઈ જતા, એમાં એક કવડું આવી જાય એટલે એ દાંતને પછી નુકસાન દુખે આવે, આપણે મજા ના આવવા દે. મન એકદમ ફર્સ્ટ ક્લાસ સ્મૂથ હાલતું હતું, એમાં એ કવડું આવે, એ અહંકાર કહેવાય. એ ગળે નહીં જલ્દી, એ ભીંજાય નહીં કોઈની આરે. ભીંજાય તો પોચો પડે, પોચો પડવા માટે એટલે એને પછી અહીંયા પ્રકૃતિને આગળ મૂકી દીધી કે ભાઈ આ છે એ તારે, હું પણ કેવલ કરતાની પાણગત છું, હું એની પત્ની છું. અંશે પણ અંશીની પત્ની બનીને જાવ હોય કે પતિવ્રતા ધર્મ રાખવો હોય કે અહીંયા આ વાત કરી છે. અને એમાં તને હું આ રીત શીખવાડું છું કે આ રીત છે એ સમજણની રીત છે. અહીંયા કઈ પતિવ્રતા પતિ પત્ની છે એ કઈ શરીર જેમ ફેરા ફરે છે એવી રીતે ફેરા નથી ફરવાના. આ અંશ અંશીની હારે એકતાની વાત છે. અને અંશ અંશીની હારે એકતા કેવી રીતે કરવી એના રસ્તા બતાવ્યા નહીં. એટલે કીધું તનમન સહિત ગુરુ ચરણમાં નિવાસી. પછી અહીંયા આગળની ચોપાઈ 42મી. પ્રેમ પ્રીત્ય કહા કહું તીનો રીતિ, લિયો અવતાર જાનું કરમીતિ, રેણ દિવસ વસે ચિત ગુરુ ચરણું, આજ્ઞાવંત હિ સંત સમરણું. પ્રેમ પ્રીત્ય કહા કહું તીનું રીતિ, લિયો અવતાર જાનું કરમીતિ. આજ્ઞાવંત હિ સંત સમરણું. તે લક્ષ્મીબાઈની રહેણી કરણી જોતા જાણે કે કરમીબાઈનો બીજો અવતાર ન હોય. આ પ્રમાણે જેનું ચિત્ત રાત્રિ દિવસ ગુરુ ચરણમાં જ જોડાયેલું રહેતું હતું તથા ગુરુની આજ્ઞાનું પાલન કરી સંતના સ્મરણમાં મગ્ન રહેતા હતા. અહીંયા વાત કરી છે કે જાનું કરમીતી કે પ્રેમ પ્રીત્ય કહા કહું તેનું રીતિ, એનો પ્રેમ હું કહું કે સ્ત્રીને સ્વાભાવિક પ્રેમ હોય, એના છોકરા પ્રત્યે પ્રેમ હોય, એના પતિ પ્રત્યે, માતા પિતા પ્રત્યે વિશેષ પ્રેમ હોય એને. અને એ પાછો દર્શાતો હોય. પુરુષને પ્રેમ હોય પણ એ દેખાતો ન હોય, એ અંદર રાખેલો હોય. અહીંયા એનો દર્શાતો હોય દરેક વસ્તુમાં. ખાવાનું દેવાનું છે, કપડાં લત્તા છે, ઘર વ્યવસ્થિત સાફ કરવું છે, રસોઈ સારી રીતે બનાવી છે, જે કામો છે એમાં એનો પ્રેમ જ હોય કે આ છોકરા માટે કરું, મારા પતિ માટે કરું, સાસુ સસરા માટે કરું છું, આ માતા પિતા માટે કરું છું, ભાઈ માટે કરું છું, નાની બેન છે તેના માટે કરું છું. એનું વર્તન એના આખા દિવસના કાર્યમાં એની અંદર ચાલતો વિચાર પ્રેમનો એ આપણે દેખાતો હોય. એટલે અહીંયા કર્મ આ જે લક્ષ્મીબાઈ છે એ જે એની સાથે રહેતા હતા બધાની સાથે, તો એમ જ લાગતું હતું પ્રેમ પ્રીત્યથી રહેતા થાય કે એને કંઈ જ્ઞાને રહેવાની જરૂરિયાત નથી, યોગ દર્શનની યોગ કરીને રહેવાની જરૂરિયાત નથી. આ બધાને સાથે રાખવા માટે પ્રેમ પ્રીતિ જ જોતી હતી કે તો પ્રેમ પ્રીતિથી
એની એ રીત હતી કે કોઈની યોગની રીત હતી, કોઈની જ્ઞાનની રીત હતી, કોઈની કર્મકાંડની રીત હતી. તો આની કઈ રીત હતી કે પ્રેમ પ્રીત્ય કહા કહુતીનું રીતિ, કે આ એની રીત હતી. એની રીતનું હું વર્ણન કરું? પ્રેમની અંદર જે પ્રેમ હોય એનું બહાર વર્ણન થાય નહીં. કેમ હું વર્ણન કરું? કે એનું વર્ણન થાય એવું નથી. યોગ કરતા હોય, શીર્ષાસન કરતા હોય, પ્રાણાયામ કરતા હોય, એ વર્ણન થાય. પૂજા કરતા હોય એનું વર્ણન થાય. પરિક્રમા કરતા એનું વર્ણન થાય. પ્રેમ કેવો છે એનું કેવી રીતે વર્ણન થાય? એ તો એના વર્તનની અંદર દેખાઈ જાય, તો એનું સંપૂર્ણ વર્ણન ન થાય. કોઈ વાત કરવી છે તો મારે વાત કરવી છે, જેટલું વર્ણન થાય એટલું કરી શકું, પછીનું બધું મારે વર્ણન પણ ન થાય મારાથી. અને એટલું વર્ણન કરવા જાઓ તો તમે એને સમજી શકો કે કોઈ બીજું સમજીએ કે નહીં, એવું પણ બને ક્યારેક. મન કંઈ બીજે ભમતું હોય, અહીંયા વાત કરતા હોય ને એ બીજા શાસ્ત્રની અંદર પાછા ટીક કરવા જતા હોય. હા, આ વાત કરે છે ને અહીંયા લખેલી છે, એ મારા ગુરુ કહેતા હતા, એ આ જગ્યાએ વાત કરી હતી. અહીંથી એબસન્ટ જ થઈ જાય, અહીંથી તરત સપન લાગી જાય. એને એ થપ્પો મરાવવા પાછો બીજે જાય, બેઠા અહીંયા હોય, તરત ત્યાં જાય કે આ ગ્રંથમાં આમ આવ્યું હતું, આ જગ્યાએ આ આવ્યું હતું, કે એટલે તરત અહીંયા ના રહી હાજર. થપ્પા મરાવવા બે સિક્કો મરાવવા જાય તરત. અને એનું મન એવું રમતું હોય, કા ઊંઘી જાય, અહીંયા વાત છે એ વાત છે એમાં મૂઢતા આવી જાય, તરત અવસ્થા ફરી જાય. કા સપના આવે, કા સુસુપ્તિ આવે, કા તુરી આવી જાય. જાગ્રત અવસ્થા રહે નહીં. અને આમાંથી અતિ ઉજાગ્રત કરવાની હોય કે વાત શું કરે છે, કયો વિષય હાલી રહ્યો છે, એમાં કેટલો મર્મ છે, કેટલી ગુપ્તતા છે, કેવું વસ્તુ છુપાયેલી છે, એનો અર્ક શું છે, એનું તેજ શું છે, એમાંથી લેવાની વસ્તુ શું છે. ખેડૂત છે એ કંઈ બધું જેટલું ખેતરમાં પાકે એ બધું ઘરે લાવે તો એનું ઘર રહે જ નહીં, એ રહે ક્યાં? એટલે ખેડૂત એનો જે પાક થયો એને લણીને એના ઉપરનું જે ઘઉં હોય તો ઘઉં લાવે ઘરે, બાજરો હોય તો બાજરો લાવે, આખો છોડ લઈને ન જાય. આંબામાંથી કેરી લાવે, આંબો લઈને ઘરે ન જાય. એમ જે વસ્તુ જરૂરી છે અને જે ઉત્તમ વસ્તુ છે એ લઈને જવાની છે, બાકીનું વસ્તુ મૂકતી જવાની છે. તો એના ઉપર નજર હોય, જેની સૂક્ષ્મ નજર થઈ હોય, એ જાગ્રત હોય એની રે. તો અહીંયા એવું કીધું કે આવી છે એ પ્રેમ પ્રીત્ય કહુતીનું રીતિ. એને હું કેમ વર્ણન કરું? તમે અહીંયા બેઠા છો પણ તમે બીજી જગ્યાએ ફરતા હોય ત્યારે એનું કેમ દેખાય? તમે અહીંયા બેઠા દેખાય મને. એમ કે છે કે એ રીતનું વર્ણન હું કરી શકતો નથી. એનો અંદર રહેલા પ્રેમ પ્રીત કેવી હતી એનું વર્ણન કરી શકતો નથી. સામે બેઠા એને હુઈ પણ જઈએ આપણે. તો કીધું કે અહીંયા આ એની રીત એવી છે કે રીત છે એ રીતનું વર્ણન હું અહીંયા કરતો નથી. કહુતીનું રીતિ કેમ કરીને તમને કહું? એની રીતની, પ્રેમ પ્રીતની રીત તમને કેમ કહું? એમ કરીને કહી દીધું. પાછી આ એ મજાની વાત છે. કેમ તમે કહું? તે કે એવું કરીને તમે કહી તો દીધું છે કે કેમ કહું કરીને. પ્રશ્ન અમને પૂછ્યો છે પણ એમાં જવાબ તો તમે આપી જ દીધો કે આવી પ્રેમ પ્રીત હતી, એની વર્ણન ન કરી શકાય એવું તમે વર્ણન કર્યું. જે પ્રેમ પ્રીત હતી એનું વર્ણન નથી થાય એવું તમે કીધું, એમ કરીને તમે વર્ણન કર્યું. તો તમે વર્ણન તો કર્યું એટલે અમને એ તો ખબર પડી ગઈ કે એની કેટલી લક્ષ્મીબાઈની પ્રીત હતી, પ્રેમ કેટલો હતો એ કે, અને એની રીતિ કેવી હતી એ પણ કહી દીધું. લિયો અવતાર જાનું કરમી હતી. પછી કીધું કે એની મને એ કે એક વસ્તુ છે કે જાણે કે ભાઈ મારી સામેથી પસાર થયા હશે, એ ભાઈ જાણે કે મંદિરે ગયા હશે એમ, તો એ અદબદ હોય, નક્કી નથી. અને આપણે કહીએ કે ના એ હતા જ ત્યાં, એટલે જાણું, હું જાણું છું એ ત્યાં હતા એમ, એટલે નક્કી છે. એ જતમત કહેવાય એને. જાણે કે એટલે અદબદ, લટકેલું હોય તેને નો હોય, પણ જાણું છું એમ કીધું. જાણું કરમિતી એટલે હું જાણું છું કે આ કર્માબાઈ હતી, કરમિતી હતી. કે હવે પરમગુરુ આ જાણે છે એની આપને ખબર પડે છે કે પરમગુરુ બધું જ જાણે છે. કર્માબાઈ ક્યારે થયા? તો કે 1615 અને પરમગુરુ 1700 ઈસવીસનની વાત, 1779 ની અંદર થયા, બરાબર. તો એના પહેલા થઈ ગયા છે, એનો આ અવતાર છે એવું પરમગુરુ કહે છે અહીંયા. પાછું એમ કીધું કે અદ્ભુત નથી કહેતો, જાણે કે નહીં, જાણું કરમિતી એમ કહી દીધું. હું જાણું છું
કે આ કરમિતીબાઈ છે કે હવે એ અત્યારનું જાણતા હોય તો એની આગળનું જાણતા હોય તો કે આ કરમિતીબાઈ કોણ હતી કે રાજસ્થાનમાં થઈ ગઈ હતી અને નાની હતી ત્યારે એના પિતાજી છે એકવાર બહાર 2-3 મહિના માટે તીર્થાટન કરવા ગયા એટલે રોજ એ ભગવાનને ભોગ ધરાવી કૃષ્ણને ભોગ ધરાવીને પછી જમવાનું એવું એનું ટેક હતી તે છોકરી નાની હતી ને એને કીધું બીજું ઘરમાં કોઈ હતું નહીં કે આને તું ખવડાવજે એમ કરીને એ ખવડાવતી પછી ઓલા ખાવા ના આવે તો એનું ચિત્ત એવું સ્થિર થઈ ગયું હતું ચિત્તના કારણે એવો ચમત્કાર થતો હતો કે સામેથી ખવાઈ જતું હતું ઓટો સિસ્ટમની અંદર અને આ જે હતી ચિત્તની ઉપાસના જ હતી સગુણમાં ચિત્તની ઉપાસના છે એ ઉપાસના પરિપૂર્ણ નથી એટલે પરમગુરુ આગળ આવવું પડ્યું પાછું કરમિતી એટલી સ્થિતિની હતી ત્યારે તો કે આ કરમિતી હતી ક્યાં નહીં એમ એવું કીધું કે રાજસ્થાનમાં થઈ ગઈ પણ કે રાજસ્થાનની વાત નથી કરતો હું એની પહેલાં ક્યાંથી આવી હતી કે તો જ્યારે ગોપીઓ હતી કૃષ્ણની યારે 5200-5300 વર્ષ પહેલાં એમાંની એક આ ગોપી હતી તો કે એની કેમ ખબર પડે પાછી જ્ઞાન એની આગળની વાત છે આ તો કે મીરાબાઈ છે ને 1498માં થઈ ગઈ અને મીરાબાઈને એવું કહેતા લલિતાનો અવતાર છે 2 કૃષ્ણની સાથે કેટલી ગોપીઓ હતી એમાંથી રાધા અને લલિતા એ શ્રેષ્ઠ હતી પછી પાછી ગોપીઓ હતી જે કૃષ્ણની ભક્તિ કરવાવાળી રાધાએ અવતાર પછી ન લીધો પણ આ લલિતાએ અવતાર લીધો એનું નામ મીરાબાઈ અને અવતાર લઈને ભક્તિ શરૂ કરી એની ભક્તિની એક અલગ જગાવી પુરુષો તો ભક્તિ કરે એ સમજાય સ્ત્રીને ઘરમાં ભક્તિ કરી આની તો રોડ ઉપર આવીને ભક્તિ કરી મીરાએ સંસારમાં રોડ ઉપર ત્યારે એ પહેલાં છે એ ભક્તિ માટેના એટલા બધા સ્ત્રીઓ માટેના રસ્તા ખુલ્લા નહોતા કે મુસલમાનોના ઈસવીસન 700ની સાલમાં આક્રમણો થયા પછી 14 એટલે 700 વર્ષ સુધી છે એ મુસ્લિમો છે એ સ્ત્રીઓને ઢાંકી જ રાખતા અને આપણી સ્ત્રીઓને ઢકાઈ રહેવું પડતું એટલે બુરખા પ્રથા એની કરી હતી જો સ્ત્રીઓ જેને તેને ઉપાડી જાય એને એના પહેલાંને મારી નાખે તો એ જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થાની અંદર 700 વર્ષ પછી એટલે 700થી લઈને 1498 એટલે 800 વર્ષ ગણી લો એને પછી એની રસ્તા ઉપર આવીને ભક્તિ કરી મીરાએ કારણ કે એ મનોબળ બીજી સ્ત્રીઓનું ન હોય આગળ કોઈ એવું કર્યું છે એનું એ મનોબળ હોય એનો આત્મવિશ્વાસ હોય એટલે એની ત્યારે મીરાબાઈએ ભક્તિ કરી અને એની રોડ ઉપર આવીને ભક્તિ કરી રાણા એના જે ઘરવાળા હતા એના વિરુદ્ધ જે નહીં કરી અને આખું રાજપાટ રાણી થઈ હતી તો પણ એની છોડી દીધું એટલે સંસ્કાર એના માતા પિતાના એના દાદાના એવા હતા કે કૃષ્ણને હું વરીશું કે મેં કૃષ્ણ સાથે લગ્ન કર્યા છે એવું નાનપણથી શીખી વાતાવરણ એવું મળ્યું અને એને જે બાકી રહી ગયું હોય કૃષ્ણની સાથે ભળવાનું એની ઉપાસના જે અધૂરી રહી હોય એ કલિયુગમાં એની પૂરી કરી હવે મીરાએ રસ્તો ગોત્યો એટલે બાકીની ઘણી ગોપીઓ હતી એને પણ રસ્તો કરવા માટે આવવું પડ્યું એમાં છે એ કર્માબાઈ હતી એક હતી કરમિતી એ પછી રાજસ્થાનમાં જ થઈ ગઈ હતી મોટાભાગની આ સ્ત્રીઓ રાજસ્થાનમાં થઈ ગઈ હવે રાજસ્થાનની અંદર તો પુરુષ પ્રધાન જ આખી સંસ્કૃતિ હતી પુરુષો બધું કરે બાકી તો ઘૂમટામાં રહેવાનું ઓઝલ હોય અને એમાંથી આ ભક્તિ કરવી તો એ બધાથી તો આ તાકાત આગળની કોઈની હોય એમ જાણીને આ છે એ આવ્યું કારણ કે 1498માં થઈ ગઈ એટલે આગળ કોઈ કરી ગયું છે એના આધારે પાછળના લોકો આવ્યા અને આની છે એ 1615માં શરૂ કરી આ રીતે ભક્તિ એટલે લોજિકલી રીતે પણ સાબિત થાય છે કે કોઈ એવી વ્યક્તિ હોય મોટો થયો હોય તેની વાહે બીજા લોકોના વખાણ કરે લોકો વાહ વાહ કરે કે મીરાની પહેલાં શરૂઆતમાં તકલીફ કરે પછી સંતોના તેને એના વખાણ કરે પછી એની કથાઓ કરે કે મીરા કેવી થઈ ગઈ એવું જે સાંભળે એટલે પાછળ એને એક વાતાવરણ બની જાય એટલે બીજી જે ગોપીઓ આવે એના આ વાતાવરણમાં આસાનીથી એ કામ થઈ જાય એટલે રસ્તો તૈયાર થઈ ગયો કેડી તૈયાર થઈ ગઈ માર્ગ તૈયાર થઈ ગયો એના ઉપર ચાલી શકે એટલે પાછળથી ઘણી એવી ગોપીઓ આવી જેની કૃષ્ણની આરાધના કરી પણ આને એવું થયું કે મીરા કર્માબાઈને મારો ખીચડો ખાતા હતા પણ હકીકતમાં હું છું એ જાણવાનું હતું એને એટલે સગુણ ઉપાસનાથી પર જવા માટે પ્રેમદાસની આગળ એ ત્યાં ભાલેજમાં ગયા અને ભાલેજમાંથી નિર્ગુણ ઉપાસનામાં ગયા અને નિર્ગુણમાંથી સકર્તા ઉપાસનામાં એના ગુરુની પાછળ એ તણાઈને આવ્યા તો આવી આ જે છે એની મેં વાત કરી કે મીરાની પાછળ કર્માબાઈ કરમેતીબાઈ એવી રીતે કેટલી બાઈઓ છે એ રાજસ્થાન અને બીજામાં
ભક્તિ શિરોમણીની અંદર આ બધા આવી જાય. આ સગુણના ભક્તો હતા, પણ એનીથી આગળ ગતિ કરવી પડે એટલા માટે એની જે સમજ ઉપર ગઈ અને ગુરુ એવા મળ્યા, પછી એક ગુરુ પણ ફરતા ગયા અને આખરે આ ગુરુ બ્રહ્મજ્ઞાની હતા પ્રેમદાસ. અને પ્રેમદાસની પાછળ કેવળ જ્ઞાનને લેવા માટે પાછા અહીંયા આવે છે. પરમ ગુરુ એમ કહે છે કે હું એને જાણું છું કે આ કર્મિતી હતી, કે જેની કૃષ્ણને ખીચડો ખવડાવ્યો હતો. એટલે ચિત્તની એ અવસ્થા હતી, સિદ્ધિઓ એવી આવી ગઈ હતી એની અંદર કે કૃષ્ણ ખીચડો ખાઈ છે અહીંથી અદૃશ્ય થઈ જાય. અમુક પ્રકારની મુદ્રિકાઓ અંદર શરીરમાં થવા મળે, અમુક નસો નાડીઓ એની અંદરથી અમુક કેમિકલ બનવા મળે, એટલે તરત જ તે અવસ્થાઓ ફરી જાય. અને અવસ્થાઓ જ્યારે ફરે ત્યારે અમુક ચિંતનો થાય એ થઈ જાય. આપણે પણ ઘણી વખત મક્કમતાથી કોઈ વસ્તુનો વિચાર કરીને ત્યારે એ થઈ જાય. ક્યારેક તો આ નિયમો તોડી નાખે, ભૌતિક નિયમો જે હાલતા હોય એ તૂટી જાય. ઘણા સંતો આકાશમાં ઉડે છે તો કંઈક એ સ્થિતિમાં આવી ગઈ, ખેંચરી સિદ્ધ થઈ ગઈ, અદૃશ્ય થઈ જાય છે, મનની વાતો જાણી જાય છે, એવી થાય છે ઘણી સ્થિતિઓ. આજે આપણે ગૂગલમાં જે કાઢ્યું હોય જે વિષયની અંદર તમે યુટ્યુબમાં કાઢો એટલે ગૂગલે આપણા મગજને જાણી જાય છે કે આને આવું ગમે છે. હિન્દી ગીતો જોતા હોય તો એ પાછા એકલા એ જ મૂકે, ભક્તિની વાત હોય તો એ પછી આવ્યા કરે, તમારે ભજન મૂકો તો એ આવ્યા કરે, વિજ્ઞાનનું કંઈ મૂકો તો કારણ કે ત્યાં એવી વ્યવસ્થા છે, એકની પાછળ એક જે સજાતી હોય એ આવ્યા કરે અને એમાંથી આપણું મન દૂર ન જવા દે. અહીંયા આ સ્થિતિ થઈ. જે એને પ્રમાણેના જે સજાતીના હતા એ અંશો ઉતરી આવ્યા, એ અંશોમાંથી જે શ્રેષ્ઠ હતા એ પાછા બ્રહ્મજ્ઞાનના નિર્ગુણ સુધી ગયા અને નિર્ગુણથી પરમ ગુરુ સુધી આવ્યા. તો કીધું કે આ રેણ દિવસ વસે ચિત્ત ગુરુ ચરણનું. આવી રીતે રાત દિવસ બ્રહ્મજ્ઞાની પ્રેમદાસના ચરણની અંદર લક્ષ્મીબાઈનું ચિત્ત રમતું હતું, બીજે જતું નહોતું. જો પ્રેમ હોય ને ત્યાં જ મન જાયા કરે વારાઘડી, પ્રેમ વગર જાય નહીં ક્યાંય. દ્વેષમાં વિરોધ થાય તો એ મનમાં રેમાં કરે દ્વેષ, પણ પ્રેમમાં મજા આવે. કોઈ બાજુએ ગાળ દીધી ને યાદ તો બહુ જ રહે, પણ પ્રેમવાળો પ્રેમથી યાદ રહે. અને ઓલો યાદ રહેશે તો એની હારે મનમાં લડાઈ થાય છે, એનાથી યાદ રહેશે. એટલે રાગ દ્વેષના બેયના આવા નિયમો છે. તો અહીંયા કીધું રેણ દિવસ વસે ચિત્ત ગુરુ ચરણનું, આજ્ઞાવંત સંત સમરણનું. આજ્ઞાવાન હતી, પ્રેમ પ્રીત હતી, આજ્ઞા હતી. રાત દિવસ ગુરુના ચરણની અંદર એનું ચિત્ત રમતું હતું. અને કે સંતના સંતનું આજ્ઞાવંત, બધા સંતોની વાત માનતી હતી. પ્રેમદાસે હતા, રાપાતીના 6 શિષ્યો હતા, બીજા આવતા હતા એની વાત પણ માનતી હતી, એ વાત પ્રમાણે કરતી હતી. અને ભગવાનનું સ્મરણ, ગુરુનું સ્મરણ છોડતી નહોતી. ગુરુના જે જ્ઞાન છે, ગુરુની જે જાણ છે એ પોતાની અંદર ઉતારતી હતી, એને ગ્રહી લેતી હતી. જેમ વનસ્પતિ સૂર્યના કિરણોને ગ્રહી લે અને અંદર અગ્નિ હંગરે છે, લાકડું બાળી ત્યારે એ અગ્નિ પ્રગટ થાય છે, એમ જ એ ગુરુને અંદર રહેલી અને આવા સંતોની અંદર રહેલી જે જાણ હતી, જે સમજ હતી, જે ભક્તિ હતી, એને પોતાની અંદર ગ્રહણ કરતી હતી. અને એનું સ્મરણ જ રહ્યા કરે એટલે નિરંતર એ એના જેવી થતી જાય. જેનું સ્મરણ રહે એના જેવા થાય. આ તે વનસ્પતિ ઉપર સૂર્ય બાજુ જ જોયા કરે છે, એનું સ્મરણ રહ્યા કરે છે, તે અગ્નિને હોતી હંગરી લે છે અંદર. અગ્નિ ન્યાથી અહીંયા સુધી આવે છે, એને સંઘરવાની શક્તિ એનામાં છે. તો એ અગ્નિને સંઘરીને પોતાની અંદર રાખે છે. એવી રીતે જેનું આરાધન કરી, જેનું સ્મરણ કર્યા કરી નિરંતર, અને જેની આજ્ઞામાં હોઈએ આપણે, એ તરત જ આપણી અંદર ભરાવા મળે અને આપણે આત્મસાત થઈ જાય, આપણામાં આત્મસાત થઈ જાય. આવી બધી વિદ્યાઓ આપણી અંદર આવવા મળે તરત ને તરત. ગુરુના સાથે રહેવાથી અર્જુનની અંદર તે મસ્ત બાણની અંદર શ્રેષ્ઠ થઈ ગયો. હવે એ બાણ ગુરુને શરણ માર્યો અને એકલવ્ય છે એ એનું સ્મરણ કરે છે, મારા ગુરુ છે હાજર, અને એ બાણાવાળી થાય છે. તો એ બે વાત કરી, સાથે રહેવું અને સ્મરણ કરવું. સાથે રહીને જેને આ પ્રાપ્ત કરી ધનુર્વિદ્યા, એનું નામ હતું અર્જુન. અને ગુરુનું રાત દિવસ સ્મરણ કરી અને ગુરુએ કાઢી મૂક્યો અને એની મૂર્તિ બનાવીને એનું સ્મરણ કરીને જે ધનુર્વિદ્યા પ્રાપ્ત કરી, એનું નામ છે એકલવ્ય. દૂર રહીને પણ થઈ શકે, નજીક નહીં થઈ શકે. જેની સમજ હજી સગુણમાં છે એને નજીક રહેવું પડે, પણ એકલવ્ય છે એ નિર્ગુણના પક્ષમાં વહી ગયો. એટલે ગુણ ન હોય, સામે ગુરુ ન હોય તો એની જાણ ઉતારી લેતો. ક્યારેક તો એવું બનતું, જે જાણ ધનુર્વિદ્યાની આવતી હતી બ્રહ્માંડમાંથી, એ
ગુરુ દ્રોણાચાર્યની અંદર જઈને એની પહેલાંય ખેંચી લેતો, પોતાની અંદર લઈ લેતો. ગુરુને ખબર ન પડે કે આ ક્યાંથી શીખી ગયો, કે મને નથી આવડતું એવું જ્યારે શીખી જાય ત્યારે સમજી લેવાનું કે જાણને સીધી પોતાનામાં ઉતારવા માંડ્યો. ગુરુમાં હવે વાયા નથી કરતી, સીધી જ લઈ લે છે. તો એવી સમજણ હતી. એને કીધું સ્મરણ. સ્મરણ આવી વસ્તુ છે, જેનું સ્મરણ કરો પ્રેમ પ્રીતથી, એ તમને સામે હાજર જ થઈ જાય કોઈના કોઈ સંજોગોમાં. હું તમને યાદ કરતો તો આજ તમે મળી ગયા, એમ હોતી ઘણી વાર આપણે કહીએ. કારણ કે એ અંદરથી એવા પોઈન્ટ ઉપરથી સ્મરણ થયું હોય અને એ પોઈન્ટ સક્રિય થઈ ગયો. ત્યારે આપણે કહું હું તમને યાદ કરતો હતો, લે તમારો ફોન આવી ગયો, તમે આવી ગયા કે, અને પાછા રોડ ઉપર મળી જાય જ્યાં આશા ન રાખી હોય ને ત્યાં પણ મળી જાય. તો કે એવો સ્મરણ થાય તો કે આ રીતે આ લક્ષ્મીબાઈ છે આ સ્થિતિએ પહોંચી ગઈ હતી, સ્મરણના વિષયની અંદર પહોંચી ગઈ હતી. આગળ જાય, એક જ મિનિટ. એટલે હું જાણું છું એના વચ્ચે થઈ ગયું કે પરમ ગુરુ સર્વજ્ઞ છે, એ વાત અહીંયા એકવાર નક્કી થઈ ગઈ. બરાબર. હવે આગળની ચોપાઈ. રોમ રોમ નિખ શીખ અધિકારી, પ્રેમદાસ ગુરુ ચરણ મેં વારી. રોમ રોમ નિખ શીખ અધિકારી, પ્રેમદાસ ગુરુ ચરણ મેં વારી. ધન્ય બાય લક્ષ્મી લક્ષવંતી, નિજ પદ પાઈ ભઈ અકલ નહે ચંતી. લક્ષ્મીબાઈ રગ રગથી સાચી અધિકારી અને ભક્તિ રસમાં ભરપૂર હોવાથી પ્રેમદાસે તેને પૂર્ણ પાત્ર જાણી ગુરુચરણના અભ્યાસમાં પ્રવીણ કરી હતી. તો આ રીતે નિજ સ્વરૂપનું લક્ષ્ય મેળવનારને ધન્ય છે કે જેણે અકળિત પદ છે એવા નહે કર્મના પદને જાણી અનુભવી ગતિમાં લીન થઈ રહી. હવે અહીંયા કીધું છે નહે કર્મ, પણ ઉપર લખ્યું છે નહે ચંતી. નહે કર્મ નહે ચંતી, ચિંતા વગરની થઈ ગઈ હતી. ગુરુના ચરણમાં જવાથી, એની પ્રીત વધવાથી, એને અંદર વિશ્વાસ આવવાથી પોતાને કોઈ ચિંતા નહોતી. જેમ બાળક છે એની માતા ઉપર એને વિશ્વાસ હોય છે એટલે ખાવાનું ક્યારે મળશે, કપડાં ક્યારે પહેરાવશે, નવરાવશે ક્યારે, એની ચિંતા બાળકને નથી હોતી. એ જ ન્યાય ગુરુ ઉપર એટલો વિશ્વાસ હતો કે એ પોતે ચિંતા વગરની થઈ ગઈ હતી. એટલે બાળપણ પાછું આવી ગયું હતું ગુરુના ચરણમાં. ગુરુના ચરણમાં ગયા એટલે બાળક જેવું નિર્મળ થઈ ગયું હતું આ પાત્ર. અને આવું રીતે નિર્મળ પાત્ર થઈ જવાથી એની ચિંતા બધી જ ગુરુ કરતા હતા. હવે ગુરુ જ્યારે ચિંતા કરે છે, જે પાત્ર છે એને ચિંતા કરવાની નહીં રહી એટલે નહે ચંતી કીધી, ચિંતા વગરની થઈ ગઈ. આપણે પણ આવું થવું જોઈએ. પરમ ગુરુની અંદર આવો ભાવ કરવો જોઈએ, આવી પ્રીત કરવી જોઈએ. રોમ રોમ નિખ શીખ અધિકારી, રગે રગમાં, નખથી લઈને પગના નખના અંગૂઠાના નખથી લઈને માથાની ચોટલી સુધી, શીખ એટલે શિખા, નખ શીખ અધિકારી. એમાં એકે અણુ એવો નહોતો કે અધિકાર ન હોય એનો. વિજાતીય અણુઓ જેનો અધિકાર નથી બધા એના શરીરમાંથી નીકળી ગયા હતા. કોઈ શ્વાસમાં નીકળી ગયા હતા, કોઈ મળમાં નીકળી ગયા, કોઈ વાળમાં નીકળી ગયા, એ બધું, અને કોઈ છે એ વિચારમાં નીકળી ગયા હતા. એટલે અંદર જે છે એ કામ, ક્રોધ, લોભ, મોહ, ભય એના વિકારો પણ નહોતા રહ્યા. સંપૂર્ણ શરીરના અણુએ અણુની અંદર કોઈ પણ જગ્યાએ અધિકારી ન હોય એવો કોઈ એક અણુ નહોતો રહ્યો એની અંદર. બધા જ અણુ અધિકારી હતા. આવા હતા. પ્રેમદાસ ગુરુ ચરણ મેં વારી. પછી આવા જ્યારે થઈ ગઈ ત્યારે એ પોતે આમે પહેલા પ્રેમદાસના ચરણમાં પણ સંપૂર્ણ વારી ગઈ. પહેલા ચરણમાં આવી પણ ધીરે ધીરે અધિકાર વધતો ગયો અને એક સ્થિતિ એવી આવી ગઈ કે એ પૂર્ણ એના ગુરુને જાણી ગઈ. એટલે એ વારી ગઈ. વારી જાવ એટલે વરી જવું, વરી જવું એટલે લગ્ન લગાવી, લગ્ન લગાવી એટલે લગ્ન કરી લેવા. આમ જોઈએ તો
વારી જાવ એટલે વરવું. કોઈની સાથે વર વિવાહ કર્યા ને તો કે વર્યા, તો કે પહેલાં તો એમને સ્વાભાવિક આવ્યા, પણ હવે એના મનની અંદર એવું જ ધારી લીધું કે આની સિવાય મારું કોઈ છે જ નહીં. આટલું મક્કમ થઈ ગયું જેનું મન, એને કીધું વારી ગઈ. હરિના ચરણમાં વારી જાવું, આ વાત અહીંયા કરી છે કે ગુરુના ચરણમાં વારી ગઈ. વરી જાવું, લગ્ન લગાડી, લગ્ની ત્યાં જ ચોટેલી હોય એટલે કીધું લક્ષ ત્યાં લાગી ગયો, લગ્ન લાગી ગઈ. બાકીના જે પક્ષ હતા એ બધા ઘાત હતા કે એને કાઢી નાખાય. કે અહીંયા આગળ જે કીધું ને 40મી ચોપાઈ તમે જોજો, પાછળ જુઓ, એમાં લખ્યું છે પરમલક્ષી બેનું પક્ષ ઉજાસા. તો કે પરમલક્ષી જ્યારે પ્રાપ્ત થાય પક્ષ ન રહે ને, સગુણ અને નિર્ગુણના કોઈ પક્ષ ન રહ્યા. એવી પક્ષ વગરનો લક્ષ થઈ ગયો. કોંગ્રેસ ભાજપ નો રહ્યું કે એવી રીતે કોઈ પક્ષ વગરનો લક્ષ થઈ ગયો, અદૃશ્ય લક્ષ થઈ ગયો. અને આ અંધાઈથી ઊંચો લક્ષ છે, બે પક્ષ નહીં, હવે સગુણ નિર્ગુણ નહીં. કે એવી રીતે અહીંયા કીધું કે આ બધા એવા હતા. અહીંયા એવું કહે છે કે એના ગુરુના ચરણની અંદર એનો લક્ષ લાગી ગયો. અને આવી રીતે જ્યારે એ આ કેવી હતી, લક્ષવંતી, એટલે લક્ષની અંદર એકદમ સ્થિર હતી, એટલે હું કહું છું એ લક્ષ્મી હતી. એટલે ઓલા એવું ન કીધું કે આ છે એ વિષ્ણુની પત્ની લક્ષ્મી, એને એ રીતે નહીં લીધી. અહીંયા એ જે પૈસા આપે ને, મજા કરાવે ને, આનંદ કરાવે ને, સુખ સમૃદ્ધિ આપે ને, એને અહીંયા લક્ષ્મી તરીકે નથી લીધી. અહીંયા લક્ષવંતી થઈ છે, એ લક્ષ્મી છે. એ ઓલી લક્ષ્મી કરતા પણ આગળ. કારણ કે કૃષ્ણને છોડે એટલે તો વિષ્ણુને છોડી દેવાના ને. વિષ્ણુનો અવતાર કહેવાય ને કૃષ્ણ. તો વિષ્ણુના 10 અવતાર થાય તો એને સગુણના અને ગુણ ધારણ કરીને આવ્યા, ગુણાતીત પણ થયા, તો પણ નિરંજનને નીચે રહ્યા. તો કે એની જ્યારે એના ગુરુના ચરણમાં લક્ષ લાગ્યો એટલે આ પક્ષ છોડી દીધો. વિષ્ણુના પક્ષની લક્ષ્મી નથી કહેતો, લક્ષવંતી લક્ષ્મી કહું છું. કે વિષ્ણુની સાથે વરેલી લક્ષ્મી નથી, કે ગુરુ ચરણમાં વરેલી આ લક્ષ્મી છે. કે વિષ્ણુને પણ છોડી દીધા છે. એને હવે કોઈ સમૃદ્ધિ હારે કઈ લેવા દેવા નથી, નિર્મળતા હારે લેવા દેવા છે. સંપૂર્ણ નિર્મળ, નાનું બાળક, અને એના સિવાય કાંઈ નહીં, એટલે કઈ ચિંતા જ નથી. મારે ક્યાં ચિંતા કરવાની છે, તમારું થઈ ગયું તો હું મને હવે. આવી રીતે એની ગુરુના ચરણમાં, આ તો પ્રેમદાસના ચરણમાં અર્પણ કર્યું છે. હવે આ બધું આખું પ્રેમદાસ જ અર્પણ પરમ ગુરુને થઈ જવાના છે. આ બધું જ એની ભેગું હોઈ જાય ને. જે સ્ત્રી લગ્ન કરતી હોય તો એના કપડાં, દાગીના, દાગીના, એના ચપ્પલ, એના જે કાંઈ પોતાના શરીરમાં જે છે એ, અને શરીર ઉપર જે કાંઈ ધારણ કરેલું છે એ બધું જ ભેગું જ તે લગ્ન એના થઈ જાય ને હારોહાર પુરુષ સાથે. એમ આ બધા એના જે દાગીનાઓ હતા પ્રેમદાસના, આ બધા એના દાગીનાઓ છે કિંમતી. એ સાથે પ્રેમદાસ છે એ પરમ ગુરુના ચરણમાં આવે છે. જુઓ, વિચાર કરવા જેવી બાબત છે. કે આને હું લક્ષ્મી કહું છું. કે લક્ષવંતી લક્ષ્મી કહું છું, સમૃદ્ધિવાળી લક્ષ્મી નહીં. એટલે બે વચ્ચેનું અંતર આવે. કારણ કે કર્મબાઈ એક વખત તો એ કૃષ્ણને હારે રહી ગઈ હતી, એની સાથે રહેતી હતી ગોપી તરીકે. એને પણ હવે છોડી દેવાની તૈયારી, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કર્યું એટલે. અને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયા પછી આ બ્રહ્મજ્ઞાનને છોડીને જાય એના ગુરુ જાય, અને ગુરુ પણ કેવલ જ્ઞાન પરમ ગુરુના ચરણમાં ગયા, મૂળ ગુરુ મળી ગયા. સગુણની ઉપાસના પૂરી થઈ ગઈ, નિર્ગુણ પણ પાછળ વહી ગયું. હવે સકર્તા સિદ્ધાંત, જે કૈવલ કરતા મૂળ છે, જેને આ બધું ચેતન સિદ્ધાંત છે, જેને આ બધું ઉત્પન્ન કર્યું છે, કર્તૃત્વ જેની અંદર છે, જેની અંદર વિત છે, જેની અંદર અમૃત છે, જેનો આ કાયમ પંથ હાલે છે, જેનો આ જ્ઞાન સંપ્રદાય હાલે છે, કીડીના જ્ઞાન છે, અને કાયમિક એમાંથી કીડી ઉત્પન્ન થયા કરે છે, એવું આ કાયમ પંથ હાલે છે. એને જે ઊભો કરનાર છે એ ચેતન પુરુષ છે, એનું નામ કૈવલ કરતા છે. એના પક્ષની, એના લક્ષમાં હવે આવી ગઈ, પક્ષ બાદ થઈ ગયા બે, સગુણ અને નિર્ગુણ. અહીંયા આ વાત સમજવા જેવી. સગુણ આવી જ્યારે હતી નહેચંતી, પછી તો પરમ ગુરુના ચરણમાં આવે, ત્યાં તો કોણ ચિંતા રહે. એક તો અહીંયા ગુરુ આગળ જ નહેચંતી થઈ ગઈ, હવે કોઈ ચિંતા રહી નહોતી. કે અહીંયા એવું કીધું એને કે જોવા જેવી વસ્તુ છે અહીંયા. હવે આગળની ચોપાઈ. આ લક્ષ્મીબાઈ, આપણે આટલું ચરિત્ર વાંચ્યું, 6 શિષ્યોનું વાંચ્યું, અને આ લક્ષ્મીબાઈ, એમાં પહેલા સુખરામ, બીજા વિઠ્ઠલદાસ, ત્રીજા વિષ્ણુદાસ,
રામદાસ, શ્યામદાસ અને રઘુનાથદાસ, અને 7મી લક્ષ્મીબાઈ. આને લઈને આવ્યા એ પ્રેમદાસ, એના ગુરુ. બરાબર. આ બધી ઘટનાઓ ક્યાં થતી હતી? આ બધા રહેતા હતા ત્યાં, એટલે ક્યાં? ભાલેજમાં. અને હવે ભાલેજમાંથી પાછા આવવાના છે ક્યાં? તો કે સારસામાં. આ ભાલમાંથી પણ સારસામાં જવાનું છે. આ બુદ્ધિમાં નહીં મેળ આવે બહુ. કે સાર ક્યાં રહ્યો છે ત્યાં પહોંચવાનું છે. અને એટલા બધા હતા એની અરે 7 એટલે 7 ચક્રોની ગતિ એની અંદર હતી. અને એ ઉપર પહોંચ્યો, જ્યાંથી એ ઉત્પન્ન થયો તો અંકુર, ત્યાં પહોંચ્યો પાછો. ઉલટ ક્રિયા કરી નાખી. ઉલટ ક્રિયા કરીને પરમ ગુરુના ચરણમાં આવે છે આ બધા. આને ઉલટ ક્રિયા કહેવાય. કારણ કે અંકુર નીચે ગયું, એ જ અંકુર આ 7 ચક્રમાંથી ઉપર ગયો. અને એ કોને મળે છે? તો કે જે અંશ છે એ એના ચરણમાં જાય છે. એ અંશ કોણ છે? તો કે સ્થૂળમાં આપણો અંશ તો આ શરીર પૂરતો છે, પણ પરમ ગુરુ વ્યાપક અંશ, વિશેષ અંશ છે, પરમ વિશેષ અંશ છે. એટલે અહીંયા કીધું એને જોવા જેવી વસ્તુ છે કે નખ શીખ રૂંધી અધિકારી હતી, પ્રેમદાસ ગુરુ ચરણમાં વારી ગઈ હતી. અને આને હું લક્ષ્મીબાઈ કહું. આ લક્ષ્મી એટલે કહું લક્ષવંતી હતી, એની આગળ સમૃદ્ધિ હતી એટલે લક્ષ્મીને કીધું. આવી રીતે જ્યારે એની સ્થિતિ થઈ ત્યારે નિજપદ પાઈ ભઈ અકલ નહે ચંતી. અકળ, એની કળા આપણે ન જાણી શકીએ એવી રીતે ચિંતા વગરની થઈ ગઈ. આટલું થવાથી આ ઘટના ઘટી લક્ષ્મીબાઈની. એવા આવા 7 શિષ્યો. એની વાત કરીને આગળ હવે કીધું 7માં. એટલે આપણે એમાં બધી વાતો કરી લીધી. પહેલાં ભમરી ભમરાની આવી ગઈ, નીચે આવ્યા એનાથી તો મધમાખી આવી ગઈ, એની નીચે આવ્યા તો પતંગીઓ આવી, એની નીચે આવ્યા આજ્ઞા સુધી પોગી ગયા. એટલે આમાં 7ની અંદર કયા કયા ગુણો છે ત્યાં સુધીનું સમજાવી દીધું. પણ છતાંય 7 બહુ ઊંચા હતા. કે આખા શરીરની જ વાત કરું છું તારા. કે પણ એમાં આંખ, કાન, નાક એ બધા જુદા છે જ, તે એના ગુણધર્મ જુદા છે જ, પણ તને આ તો આખા શરીરની જ વાત છે. કે આ બધાય જોઈએ શરીરની અંદર. કે બધાનું હવનું કામ છે. કે કોઈ ઊંડાણથી કામ કરે, બુદ્ધિ છે એટલું સૂક્ષ્મ કામ કરે છે, કાન જુદી રીતે કામ કરે છે, જીભ જુદી રીતે કામ કરે, આંખ જુદી રીતે કામ કરે છે. એમ આ બધાના લક્ષણો બતાવી દીધા. પરમ ગુરુ છે એમ કહે છે કે તમારે ઝીણવટથી કેમ કામ કરવું એ શીખવાડે છે. બારીકાઈ શું હોય, સમજ શું હોય, વિવેક કેવો હોય, એવું શીખવાડ્યું આ 7ના ઉદાહરણથી. આવો વિવેક આપણે કરવાનો છે. આગળની ચોપાઈ 44મી, છેલ્લી ચોપાઈ લઈ લઈએ આજની. और शीश हरिजन बहु तेरा, तिनका चित गुरु चरण मेरा. जैसे ही आप तैसे ही सब शिशु, सबके उर आत्म लक्ष्य यीशु. और शीश हरिजन बहु तेरा, तिनका चित गुरु चरण मेरा. जैसे ही आप तैसे ही सब शिशु, सबके उर आत्म लक्ष्य यीशु. પ્રેમદાસને બહોળા પ્રમાણમાં સેવકો હતા ભાલેજમાં. તેમાંના કેટલાક હરિજનોના ચિત્ત ગુરુ લક્ષ્ય તરફ વધુ ઢળેલા હતા, કેમ કે તેમના ઉપર ગુરુ મહેર ઉતરી આવતી હતી. જેવા પોતે ગતિવાન હતા તેવા સઘળા મુંડિત સાધુઓ તથા કેટલાક સેવકો પણ ગતિવાન હતા. તે સઘળાને આત્મલક્ષનો તથા શુદ્ધ ચેતનને અનુભવવા માટે ઉપદેશ આપ્યો હતો. અહીંયા કીધું ઓર શિષ્ય હરિજન બહુ તેરા. ભાલેજની અંદર આ શિષ્યો તો હતા 7, કે એની સિવાય ઘણા શિષ્યો હતા. કે તિનકા ચિત્ત ગુરુ ચરણ મેં હેરા. પહેલાં એ તો વારી દીધું હતું, આની ચિત્ત હેરાઈ ગયું હતું, આકર્ષાઈ ગયું હતું. બીજા બધાનું ચિત્ત છે એ ગુરુના ચરણમાં આકર્ષાયેલું રહેતું હતું. આની તો અર્પણ કરી દીધું હતું લક્ષ્મીબાઈએ તો, આ બાકીના 6 તો. તો આનું હેરાઈ ગયેલું. બાકીના જે શિષ્યો હતા એને મનમાં યાદ આવ્યા કરે કે ગુરુ છે એમાં, એટલે એ હેરાયેલું રહે, એની બાજુ જ જાય. ગમે એનાથી ગોતીને બીજી બાજુ લઈ જવું હોય ને તો બીજી બાજુ જાય જ નહીં, પાછું નહીં આવી જાય. એટલે હેરાઈ ગયું, હિપ્નોટાઇઝ થઈ ગયું, સંમોહિત થઈ ગયું. બાકીના શિષ્યોની બધાની આવી સ્થિતિ હતી કે તિનકા ચિત્ત ગુરુ ચરણ મેં હેરા.
જેસી આપ તેસી સબ શિશુ સબકે ઉર આત્મ લક્ષીશુ. આત્માનો લક્ષ આ બધાની અંદર હતો. ચેતન અંશનો લક્ષ હજી નહોતો, પણ જીવગતિના લક્ષથી ઉપર વહી ગયેલા હતા. 3 પ્રકારના લક્ષ બતાવ્યા અહીંયા: જીવલક્ષ, આત્મલક્ષ અને ચેતન અંશ લક્ષ. બરાબર, આ 3 લક્ષ બતાવ્યા. જીવલક્ષ શું છે? તો કે જીવગતિ. એમાં ક્યાં સુધી પહોંચાય? પૂમ પ્રધાન સુધી. પુરુષ અને પ્રધાન એટલે આદ્ય શક્તિ. પુરુષ નિરંજન પુરુષ અને આદ્ય શક્તિનો એનો જે રસ્તો છે ત્યાં સુધી પોગાય, એનું નામ જીવલક્ષ છે. જીવલક્ષમાં કોણ આવી જાય? તો કે જીવલક્ષની અંદર છે એ પતંજલિ યોગ દર્શન આખું આવી જાય, જીવલક્ષ કહેવાય એને. સાંખ્ય દર્શન આખું જીવલક્ષમાં આવી જાય. છેડે કોણ છે? નિરંજન પુરુષ. એને ઈશ્વર માની લીધા એને. એટલે પતંજલિ યોગ દર્શનમાં શું આવ્યું? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. સમાધિ એટલે નિરંજન પુરુષ, આકાશ તત્વ છેલ્લું. આ 5 તત્વ ભૂમિ, જળ, અગ્નિ, વાયુ, આકાશ. એમાં ગત આકાશ સુધી પહોંચ્યા છે, અવિગત આકાશ બાકી છે. જીવલક્ષમાં અવિગત આકાશ ન આવે, આત્મલક્ષમાં અવિગત આકાશ એટલે બ્રહ્મ આવે. આ વાત સમજી લીજો. એટલે જીવલક્ષ શું છે? તો કે જીવલક્ષની અંદર છે એ પતંજલિનું આખું યોગ દર્શન આવી જાય. પછી એમાં એમ એના વિભાગ પડે આ લોકો. એમ તે કે 5 પ્રકારના છે: અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચારી અને અપરિગ્રહ. પછી એના વિશે વિવરણ કરે, એ બહુ મોટું હાલે. પછી નિયમ છે એ પાછા 5 છે: શોચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પરિધાન. ઈશ્વર પરિધાન એટલે છેલ્લું કોનું કહેવાય? તો કે ઈશ્વરમાં એટલે નિરંજન સાથે એકતા કરવી. પછી આસન કેટલા આવ્યા? તો કે 84. પ્રાણાયામ કેટલા પ્રકારના આવ્યા? 12 પ્રકારના એમાં. પછી પ્રત્યાહાર એટલે આપણી જે પ્રત્યાહાર એટલે બધા ઇન્દ્રિયોને હંકેલી અને કેન્દ્રમાં લાવી નાખવી. જેમ કાચબો છે એ પોતાના અંગોને હંકેલી લે, માથું અંદર લઈ લે, 2 પગ અને 2 પાછળના પગ અંદર લઈ લે, હંકેલાઈ જાય. એવી રીતે પ્રત્યાહાર એટલે 5 ઇન્દ્રિયોને પોતાના સ્વરૂપમાં પોતાની બાજુ પાછી ખેંચી લેવી, એને પ્રત્યાહાર કીધું. 5 ઇન્દ્રિયો કઈ? 10 ઇન્દ્રિય નથી કીધું. 5 ઇન્દ્રિયમાં જેમાં વિષય ઉત્પન્ન થાય છે એને જ્ઞાનેન્દ્રિયના વિષયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. એ 5 ઇન્દ્રિયોને ભેગી કરી નાખવી, એને પ્રત્યાહાર કીધો. અને સ્થિર થઈ જવું એકમાં. એટલે કયું 5 ઇન્દ્રિયમાં કયું? તો શબ્દ ક્યાંથી થાય? કે કાન એની ઇન્દ્રિય એટલે શબ્દને હંકેલી લેવો. પછી સ્પર્શ, ત્વચા ઇન્દ્રિય. પછી રૂપ તો એ કે આંખ, અને રસ તો જીભ, જીભમાં લોલુપતા ન રહે, આ ખાવું એવું બધું હંકેલાઈ ગયું. અને છેલ્લે ગંધ, સુગંધમાં ના આકર્ષાવું. એટલે આવી રીતે કરીને 5 ઇન્દ્રિયોને હંકેલી લેવી, એને કીધું પ્રત્યાહાર. પ્રત્યાહાર પછી હંકેલ્યા પછી ક્યાં મૂકવી? તો એક ધારણા બનાવી. નિર્ગુણ હોય તો નિર્ગુણ ઓમકારમાં મૂકે, પ્રકાશમાં કોઈ મૂકે. કોઈ એના ઈષ્ટદેવને માનતા હોય કે આ છે મૂકું છું, નિર્ગુણમાં જવું એને. પહેલાં તો સગુણમાં જ મૂકે આ લોકો, કે ભાઈ શંકરમાં મૂકી, વિષ્ણુમાં મૂકી, હનુમાનમાં મૂકી, માતાજીમાં મૂકી, એમ કરીને એક આકારની અંદર એ સ્થિર થાય, ધારણા કરે. ધારણા છે એ એની કર્યા કરતાં એ દ્રઢતા લાવવા માટે એને ધ્યાન થઈ ગયું. એની જ ધારણા, બીજાની ધારણા નહીં, એનું નામ ધ્યાન. અને પછી ધ્યાન કરતાં કરતાં પોતાને ભૂલી જાય ને એમાં એકરૂપ થઈ જાય, એનું નામ સમાધિ. આ અંગો છે એ પતંજલિ યોગ દર્શનના છે. એ ક્યાં સુધી પોગે? જીવ ગતિની આખરી સ્થિતિ. જીવ ગતિની આખરી સ્થિતિ એટલે સમાધિ. અને નિરંજન પુરુષ ઈશ્વર. હવે અહીંયા કીધું કે ભાઈ સાંખ્યએ આવું જ કીધું. સાંખ્યએ તે છે એ 25 ને 26 તત્વોનું વર્ણન કર્યું. એમાંય 10 ઇન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય ને કર્મેન્દ્રિય. પછી 4 અંતસ્કરણ મૂક્યા એની 5મું અંતસ્કરણ નથી મૂક્યું. 4 અંતસ્કરણ, એને નચિતની ખબર નથી. અને એના 5 વિષયો મૂક્યા પાછા. આ 5 વિષયો એટલે એની કીધું વિકાર અને પ્રકૃતિ ને વિકૃતિ. વિકૃતિની અંદર એની 16 તત્વો મૂક્યા. પ્રકૃતિની અંદર પ્રકૃતિ અને વિકૃતિને ભેગી કરી એમાં 7 તત્વો મૂક્યા વચ્ચે મધ્યમાં. અને પ્રકૃતિને ઉપર મૂકી,
24મું તત્વ, અને 25મું તત્વ એને કીધું ઈશ્વર, એટલે પુરુષ મૂક્યો, નિરંજન પુરુષ. એમાં 3 જે ચિત્તને મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત, અને મહત્તત્વ. મહત્તત્વ ઉપર કીધું પ્રધાન, પ્રધાન એટલે આદ્ય શક્તિ, અને એના ઉપર એનો પુરુષ, એટલે એને નિરંજન પુરુષ મૂક્યો. એટલે આ સાંખ્ય શાસ્ત્રે આ દર્શન આપ્યું. પહેલા એ પતંજલિ દર્શન આપ્યું. એ બધા કેના છે કે જીવ ગતિના, જીવ ગતિની આખરી સ્થિતિ થવા માટેના આ બધા ઉદાહરણો આપ્યા. કે તો જીવ ગતિ ત્યાં પૂંધી. આત્મલક્ષ એ શું છે? આ જીવ લક્ષ છે. અહીંયા આત્મલક્ષવાળા આ બધા હતા. પ્રેમદાસની બધા આત્મલક્ષ સુધી પહોંચેલા હતા. આત્મલક્ષમાં શું છે? તો કે એમાં પુરુષ અને પ્રધાન એટલે આદ્ય શક્તિને નિરંજન છે. આત્મલક્ષમાં છે બ્રહ્મ અને પરમાત્મા, પોતે આત્મા, અને મહદાત્મા એટલે પરમાત્મા, અને એ બે જેના અંશ છે એ બ્રહ્મ, બ્રહ્મની ઉપાસના. અહીંયા જેમ નિરંજન છે એમ આત્મલક્ષવાળા બ્રહ્મને માને છે. તો ચેતન અંશ, ચેતન અંશનો લક્ષ શું છે? તો કે કૈવલ અને પરમગુરુ. ચેતન કૈવલ, મહદ અંશી, અને એને જે પ્રાપ્ત કરાવનાર છે એ કોણ છે? તો કે પરમગુરુ. અહીંયા તે પુરુષને પ્રાપ્ત કરાવનાર કોણ છે? આદ્ય શક્તિ. અહીંયા તે આત્માને છે એ બ્રહ્મને પ્રાપ્ત કરાવનાર કોણ છે? તો કે પરમાત્મા. એટલે 3 પદ આપી દીધા. જીવલક્ષ એમાં પુરુષને પ્રાપ્ત કરાવનાર આદ્ય શક્તિ, આત્મલક્ષમાં બ્રહ્મને પ્રાપ્ત કરાવનાર પરમાત્મા, અને ચેતન લક્ષમાં કૈવલને પ્રાપ્ત કરાવનાર પરમગુરુ. હવે આ રીતે કીધું. તો કે પહેલો જે લક્ષ્ય છે એમાં શું છે જીવલક્ષમાં? તો કે જડ, એને જડ કીધો. એ લક્ષ આપણા શરીરમાં 3 વસ્તુ છે. એક જડ શરીર, એક પ્રાણ શ્વાસોશ્વાસ, એક અંશ. એવી રીતે આ 3 છે. એક જડ છે, અને એક જડ અને ચેતનનું મિશ્રણ છે, એને હિરણ્યગર્ભ કીધું બ્રહ્મને, અને એક ચેતન તદ્દન છૂટો છે. તો અહીંયા એ રીતે કીધું જડ મૂર્તિ વગેરેનો કર્મકાંડ દ્વારા પૂજા કરનાર જે વર્ગ છે એ સગુણ છે. એ વર્ગને કીધું જીવલક્ષ. હિરણ્યગર્ભ જેનો લક્ષ્ય છે, જેનો બ્રહ્મ લક્ષ્ય છે, એ હળવું ચેતન છે, એમાં જ્ઞાન માર્ગ છે, ઓલામાં કર્મ માર્ગ છે. અને ચેતન છે, લક્ષ્ય છે, એ પરમગુરુનો છે, એમાં સુજાણ જાણ છે. ઓલો જ્ઞાન માર્ગ છે, સુજાણ જાણમાં પરખનો મોટો ભાગ હોય, પારખી શકતા હોય જે વસ્તુ છે. જ્ઞાનમાં પરખપણું ન હોય. એ ઊંચાઈએ વહી ગયા, પણ જ્ઞાનને પરખવાનું જ્યારે આવે છે, પારખીને વહીવટ કરવાનું આવે છે, પરખપણું જેમાં વિશેષ છે એને સુજાણ કીધી છે. અને સુજાણ છે એની અંદર કોઈ પણ પ્રકારની માન્યતાઓ ન હોય. માન્યતાઓ જેવો સમય આવે એ પ્રમાણે નિર્ણય લેતો હોય, હંમેશા વર્તમાનમાં હોય ચેતન. આ રીતે એને કીધું. આ રીતે એના જુદા ભાગ પડ્યા. એટલે અહીં કીધું શરીર વિશે દેહ, પ્રાણ અને ચેતન અંશ શરીરમાં છે. સમષ્ટિની અંદર શું છે? તો કે જે દેખાય છે દ્રશ્ય એ બધું પૃથ્વી, એ બધું જડ લક્ષ છે. એટલે એ બધું આપણે કીધું ને પેલો જીવ લક્ષ કહેવાય. અને પછી નથી દેખાતું એ શું છે? ક્યારેક દેખાય ને ક્યારેક નથી દેખાતું. તો કે વીજળી, વાદળા, એમાં રહેલું પાણી એ ક્યારેક દેખાય ને ક્યારેક ના દેખાય. એ હિરણ્યગર્ભ છે. અને એના ઉપર આવ્યું સઘન ઘન. એવી રીતે આને જોતા કે સમષ્ટિની અંદર શું છે? તો કે પૃથ્વી, પછી બીજો વિભાગ છે એ શું? તો કે વરસાદ, વીજળી ને વાદળ, અને ત્રીજું એનીથી ઉપરનું શું છે? કે સૂર્ય. સૂર્ય દ્વારા આ બધું થાય છે. પૃથ્વી જળ છે, આ બધું જળ વસ્તુ જ્યાં જ્યાં દેખાય. ઓલું જળ અને ચેતનનું મિશ્રણ છે, ક્યારેક દેખાય છે ને ક્યારેક નથી દેખાતું. વીજળી ને વાદળા અને વરસાદ નહીં. અને સૂર્ય એના ઉપર છે કે આ બધાની ગતિ એના દ્વારા થાય છે. એ રીતે લીધું. સમષ્ટિમાં શું છે? તો સમષ્ટિની અંદર આ વસ્તુ થઈ. પરમેષ્ટિમાં તો કે નિરંજન પુરુષ, એ જડ ભાગમાં આવશે સગુણમાં. પછી નિર્ગુણમાં બ્રહ્મ, અને ચેતનની અંદર કૈવલ કરતા. વ્યષ્ટિ, સમષ્ટિ અને પરમેષ્ટિ. વ્યષ્ટિની અંદર દેહ, પ્રાણ અને ચેતન અંશ. સમષ્ટિની અંદર પૃથ્વી, દેખાતા પદાર્થો, દેખાતા અને નથી દેખાતા એવા વરસાદ, વીજળી અને વાદળાઓ. એ વચ્ચે આવ્યા, એ બ્રહ્મલક્ષ થઈ ગયો. અને સૂર્ય એ અંશ થઈ ગયો. અત્યારે આ બધા અંશી થઈ ગયો. એવી રીતે પરમેષ્ટિમાં નિરંજન પુરુષ, બ્રહ્મ અને કૈવલ કરતા. હવે 4 વેદનું જે જ્ઞાન છે એ બધું જ્ઞાન, એને સગુણનું જ્ઞાન કીધું. વેદાંત અને 108 ઉપનિષદ છે
એને નિર્ગુણનું બ્રહ્મનું જ્ઞાન કીધું. અને પંચમ સસંવેદના 15 ગ્રંથો પરમગુરુએ લખાવ્યા, 2 એક અચરતબા અને એક છે એ નરવેદ સાગર આગળ લખાયો. એ 18 ગ્રંથોનું જ્ઞાન છે એ ચેતન લક્ષ્ય છે. બરાબર, ક્યાંથી મળે એનું કહી દીધું, કઈ રીતે વર્તન કરે છે એ કીધું, વ્યષ્ટિમાં, સમષ્ટિમાં અને પરમેષ્ટિમાં. એટલે અહીંયા 3 લક્ષ્યો, આ બધા આત્મલક્ષી હતા. આત્મલક્ષથી ઉપર જવાનું છે એટલા માટેની આ વિગત મેં કરી થોડી. આનો વિષય કાલે હું અહીંયા લખીને સમજાવીશ, એટલે તમારે લઈ લેવું, લખી લેવું, કદાચ થોડું વ્યવસ્થિત લખાઈ જશે, એટલે ધ્યાનમાં આવી જશે કે ક્યાં આપણે ક્યાં છીએ, આપણે શું કહેવા માંગીએ છીએ. આ બધી વસ્તુને આપણે છોડી દઈએ છીએ નીચેની. આ લોકો છોડવા માટે પરમગુરુ આગળ આવ્યા છે, એટલે સુધી પહોંચ્યા પછી. એટલે આ ધ્યાનમાં રાખવાનું. કેટલાય જન્મોની આરાધના છે, પાછી યુગોની. દ્વાપરમાં હતી આ કરમેતીબાઈ, કલયુગમાં આવી અને પછી પરમગુરુના ચરણમાં આવી પાછી. તો એટલા સમયથી જે યાત્રા કરી છે એની યાત્રા પૂરી ક્યાં થાય છે એનો લક્ષ્ય આપ્યો અહીંયા. એટલે આટલું ઊંચું જ્ઞાન એ લઈને આવ્યા. એને કીધું મહત સુજાણ જાણ. હવે જ્ઞાન નથી રહ્યું, સુજાણ થઈ ગયું. હવે ગમે ત્યારે કામ લાગે એવું થઈ ગયું. જ્ઞાન તો બુકમાં હોય, તમે એને આત્મસાત કરી લો પછી તમને કામ લાગવા મળે. આપણે એકડા ભણ્યા હોય, કક્કો ભણ્યા હોય, એ તો બુકમાં છે, પણ જ્યારે બોલવા મળી ત્યારે છે એનું વર્તન થવા મળે. હિસાબ, શાકભાજી લેવા ગયા, કાંઈ બીજું કાંઈ હિસાબ કરવા મળ્યા, તરત આપણે હિસાબ આવવા મળ્યો, તો એ આંકડાઓ ત્યાં ચોપડીમાં પડ્યા છે, પણ સમજણ આપણી અંદર આવી છે એની. આંકડાનો ઉપયોગ કેમ કરવો, હિસાબ કેમ કરવો, એ રીતે જે સમજાઈ જાય, સમજણ જે આવે છે એ જ્યાંથી આવી ત્યાં જ મૂકવી પડે. આ બધી સમજણ અંશમાંથી આવી છે અને અંશમાં મૂકો તો એ સ્થિર થઈ જાય. એટલે અંશે થવાની આ ગતિ, અને અંશે થઈ ગયા પછી એને કહેવાય સ્થિતિ. ગતિ અને સ્થિતિ, આટલું પૂરું કરવાનો આ વિષય છે અહીંયા. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય, સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામજી મહારાજ કી જય, પરમહંસ સુખાનંદજી મહારાજ કી જય, ચલદાસજી મહારાજ કી જય, કેવલ ધામ કી જય, સત કેવલ સાહેબ.